हरे कृष्णा, वेलकम। हरे कृष्ण हरे प्रभु जी, कृष्ण। दंडवत हरे प्रणाम। कृष्ण प्रभु जी। दंडवत प्रणाम। हरे कृष्णा बधानो। हरे कृष्णा। हरे हरे कृष्णा। कृष्ण प्रभु जी, दंडवत हरे प्रणाम। कृष्णा दयान्विता माताजी, मीनाबेन रावल माताजी, हिरणमय केशवी माताजी, नैना ठक्कर हरे कृष्णा। माताजी। हरे कृष्ण। डॉक्टर हरे कृपाली कृष्ण। लाडवा माताजी। हरे हरे कृष्ण। कृष्ण प्रभु जी, हरे दंडवत प्रणाम। कृष्ण जिग्नेश प्रभु जी। गोसाई प्रभु, अनिता बा गोहिल माताजी, असिता हरे शाह कृष्ण। माताजी, विमला व्रजरानी माताजी, हेमांगी हरिप्रदा माताजी, हरे गीता कृष्ण प्रिया प्रभु। व्रजरानी माताजी। हरे कृष्ण। खूब खूब हृदयपूर्वक નું સ્વાગત છે। અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ। हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण હરે प्रभु जी। કૃષ્ણ, વેલકમ। खबर नहीं, लैब થઈ ગયું હતું। हाँ, हरे कृष्ण तप्त कांचन गौरांगी माताजी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। धन्वत प्रणाम माताजी। मोना अंधारिया माताजी। हरे कृष्ण। हरे कृष्ण, दंडवत प्रणाम प्रभु जी। धन्वत प्रणाम माताजी। पूनम मंडल माताजी। हरे कृष्ण। हरे एंड कृष्ण प्रभु जी। हरे कृष्ण। व्रजरानी विनीता माताजी। हरे कृष्ण। विशाल आहिर प्रभु। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। खूब खूब हृदयपूर्वक નું સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી। हरे ભક્તિ कृष्ण प्रभु શાસ્ત્રી। जी, दंडवत હરે प्रणाम। કૃષ્ણ સ્વભક્તિ શ્રી આ માતાજી, વેલકમ, સ્વાગત છે તમારું। ભક્તિ શાસ્ત્રી અધ્યાય 10મો ની આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ। ગયા વખતે આપણે એક સેશન લીધું છે 10મા અધ્યાયનું। આજે આપણે 10મા અધ્યાયના વિભાગ બીજા ની ચર્ચાઓ કરવામાં આગળ વધીશું। એની પહેલા ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ આપણે બધા સાથે મળીને અર્પણ કરીશું। મંગલાચરણથી શરૂઆત કરીશું। શ્રીલ પ્રભુપાદ કી જય। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं साग्रजातं सहगणा रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवम् श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे।
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ સ્વાગત છે. જે હમણાં જોડાયા છે બધાનું ફરીથી સ્વાગત કરું છું. વેલકમ રમેશ પટેલ પ્રભુ, નેહલ પંચાલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ગયા વખતે ક્યાંથી ક્યાં શ્લોક સુધીની આપણે ચર્ચાઓ કરી હતી? બોલો. 10.1 થી 10.11 સુધી. 10.11 ને 10.1 થી શરૂઆત કરી. તો શું શું યાદ છે ગયા વખતનું અને શું શું ચર્ચા કરી છે? થોડું રિકેપ લઈ લે, તમને કેટલું યાદ છે. હેન્ડ રેઝ કરો ને, હેન્ડ રેઝ કરો ને. કોઈને કઈ યાદ નથી તો પાછું લેસન લઈ લેવું છે. રિપીટ 10.1 to 10.11. બાષ્પીભવન થઈ ગયું છે બધું. ચાલો, એકાદું તો કોક છે કે જેને કંઈક યાદ છે. હરિભાઈ. નેહલ પંચાલ માતાજી, શરૂઆત કરો. શું શું ચર્ચાઓ કરી હતી ગઈ વખતે? હા, ભગવાનના સળ ઐશ્વર્ય વિશે ચર્ચા કરી હતી. ભગવાન કોને કહેવાય એના વિશે ચર્ચા કરી હતી. પછી 10.2 માં ભગવાનને ઓળખીએ તો ભગવાન માટે પ્રેમ જાગે છે, ઐશ્વર્ય પ્રત્યે આપણને આકર્ષણ છે. તેથી 10મા અને 11માં અર્જુનને પ્રભુ પાસેથી તમારા ઐશ્વર્ય વિશે જણાવો એવું એમણે કહ્યું હતું. પછી 10.3 માં આપણે 7.19 ના શ્લોકની પણ ચર્ચા કરી હતી કે બહુનામ જન્મનામ એ વિશે જણાઈને જ્ઞાનવાનમાં પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભે. જે વાસુદેવ કૃષ્ણના ભક્ત છે એવા મહાન મહાત્મા અતિ દુર્લભ છે એ વિશે બધી ચર્ચા કરી હતી. પછી 10.4 અને 5 માં ઓકે, 10.4 અને 5 વિશાલ આહિર પ્રભુ બોલો. થેન્ક યુ નેહલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વિશાલ પ્રભુ બોલો બોલો આગળ. હરે કૃષ્ણ. પ્રભુજી, હું તો ઈ કેનારો હતો કે આપણે ચતુશ્લોકી ગીતા ઉપર ચર્ચા કરી હતી. ઓકે, 4 શ્લોક ઉપર 8, 9, 10, 11. 8, 9, 10, 11 બરાબર છે. બીજું કઈ યાદ આવે છે? હરે કૃષ્ણ. એક મિનિટ, એક મિનિટ માતાજી, એક મિનિટ. વિશાલ આહિર પ્રભુ, બીજું કઈ યાદ આવે? ભક્તો એ કૃષ્ણ વિશે બોલવામાં થાકતો નથી ક્યારે, અને તેને ભૂખ પણ નથી લાગતી, તેમને તરસ ઊંઘ કાંઈ નથી લાગતી ત્યારે ભગવાન વિશે વાતો કરે. ઓકે, ખૂબ સરસ. ઓકે, થેન્ક યુ પ્રભુ. હવે બોલો દયાન્વિતા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. 4થા અને 5મા શ્લોકમાં આપણે 20 ગુણ જે છે ભક્તો માટે એ બધા આપણે જોયા હતા કે ઘણા બધા છે એમાં. એક્સરસાઇઝ આપી હતી તમને બધાને, બરાબર? 20. જેમાં અને અલગ અલગ પછી ગુણ, બુદ્ધિ, જ્ઞાન, અસમોહ, ક્ષમા, બરાબર ને? ભવ, અભાવ, ભયમ, અભયમ, ઘણા બધા છે. યસ, બરાબર છે. 20 છે. પરપટ મેં તો તમને પછી એનું વાંચવાનું કીધું હતું તમને લોકોને કે તમે એનો પરપટ ખાસ વાંચજો, ભાવાર્થ વાંચજો, કારણ કે પ્રભુપાદે એક એક શબ્દ ઉપર જોરદાર ભાવાર્થ આપ્યો છે. બરાબર? યસ. અને પછી બીજું હરે કૃષ્ણ. હા, આગળ આપણે એ પણ જોયું હતું કે સંબંધ, અભિદય અને પ્રયોજન. કોઈ પણ આપણે જ્ઞાન મેળવીએ ને તો એમાં આ 3 વસ્તુ તો હોય જ હંમેશા. કે પહેલી તો સંબંધ હોય, કોઈ પણ પુસ્તક આપણે મતલબ વાંચતા હોય તો એનું સંબંધ શું છે, પછી એનું અભિદય શું છે અને પ્રયોજન શું છે, તો એ બધું એમાં પણ આવે છે. ઓકે, બરાબર છે. યસ, થેન્ક યુ. તપ્ત કાંચન ગૌરાંગી માતાજી, શું ઉમેરવું છે બોલો. જી હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી 10.2 માં કીધું હતું કે શ્રેષ્ઠ જ્ઞાન એટલે મહર્ષિ કે દેવતાઓ પણ જે જાણી શકતા નથી તેને, અને ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરવી હોય તો મહાભાગવતોની ચરણ કમળની જે રજ હોય, રજ માથે ચડાવવી જોઈએ. એટલે ચરણ રજ એટલે શું એમ કે, એટલે એમ કે એમની એ લોકોએ જે આજ્ઞા કરી હોય તેનું આપણે પાલન કરવું જોઈએ. હરિ બોલ. યસ, ખૂબ સરસ. શુદ્ધ ભક્ત ચરણ રેણુ ભજન અનુકૂળ. ભક્તિનો ઠાકોરજીનું ભજન છે ને. શુદ્ધ ભક્ત ચરણ રેણુ ભજન
ભક્તિ સેવા પરમ સિદ્ધિ પ્રેમ લતી કર મોલના. બોલો આગળ બોલો ચલો. કેમ ગયા બધા? હેન્ડ રેસ હતા બધા ડાઉન થઈ ગયા? ઓકે, બાકી કોઈ વધ્યું નહીં ને? સરસ, ચાલો તો પેલા શ્લોક થી લઈ અને આપણે ચતુશ્લોકી ગીતા સુધી આપણે ચર્ચાઓ કરી ચુક્યા છીએ. પ્રભુપાદના ઘણા બધા સ્ટેટમેન્ટ આપણે એમાં જોયા છે અને એ ઓલમોસ્ટ એ લેસન આપણે તે કમ્પ્લીટ જ કર્યું હતું. બરાબર, હવે આપણે નેક્સ્ટ લેસનમાં જ આપણે એન્ટર થઈએ. લેસન નંબર 7, છઠ્ઠું લેસન આપણે કમ્પ્લીટ કરીને 7મા લેસનમાં પ્રવેશ કરીશું. યુનિટ બીજો, મોડ્યુલ બીજો, ભગવદ્ ગીતા, જેમાં 7 થી 12 અધ્યાય કવર થાય છે અને એના આપણે અત્યારે 10મા અધ્યાયમાં અડધે પહોંચી ગયા છે. હવે 11મો અને 12મો, એટલે 11મા અધ્યાયના લગભગ 3 સેશન, 12મા અધ્યાયના 3 સેશન, તો 6 સેશન અને આ એક, તો 7 સેશન પછી તમારું આ મોડ્યુલ પૂરું થઈ જાય. તો 7 સેશન એટલે વચ્ચે એક સન્ડે આપણે ટેમ્પલ ઓપનિંગ પ્રાણ પ્રતિષ્ઠાના કારણે આવતો સન્ડે આપણે ભક્તિ શાસ્ત્રનો ક્લાસ નહીં હોય. એને બાદ કરીએ તો આપણી પાસે 2 મહિના છે, બરાબર છે, જેમાં આપણે CBA ની તૈયારી કરવાની છે, જેમાં આપણે શ્લોકની એક્ઝામની તૈયારી કરવાની છે. હું તમને અત્યારથી એટલા માટે કહું કે તમે પ્રિપેર થઈ જાઓ. 10મો અધ્યાય પૂરો થતા બરાબર 2 જ અધ્યાય બાકી રહે છે અને તમારા માટે બીજું OBA પણ આવી ગયો છે. બરાબર, અને બીજું OBA સરસ એવો ડિઝાઇન કરીને આપ્યો છે જેવો પેલો આપ્યો. બરાબર, એટલે ફરીથી મારી પાસે ઇંગ્લિશમાં આવ્યો છે તો હું ગુજરાતીમાં એનું ટ્રાન્સલેશન કરીશ અને તમને બધાને મોકલાવીશ. બરાબર, અને પછી ચાલુ કરી દઉં OBA, CBA ની એક્ઝામ અને શ્લોક. અને કઈ ચિંતા કરવાની જરૂર નથી. પ્રભુજી, હાજી, ગઈ વખતે તમે કહેતા હતા કે OBA બદલાવશે લગભગ, તો હવે બદલાવાના નથી, ફાઇનલ થઈ ગયું છે? બદલાવી દીધો ને માતાજી, બીજો આપ્યો આપણને. એટલે પહેલો OBA બીજો આપ્યો એમ? શું કયો છો? પહેલો OBA છે બીજો આપ્યો? તો 2 માંથી એક બોલો. પ્રભુજી, આગળ જે આપણે ડિસ્કસ થઈ હતી ને OBA ની, તો એ કરવાનો છે કે એની જગ્યાએ નહીં, એ તો બીજો છે? કેન્સલ જ થઈ ગયું ને માતાજી. તો મેં એ ઓલામાં cancel લખી, થઈ ગયું. હા, એ તો લખીને મોકલી દીધો ને કે તમે એક લખતા નહીં, આપણે રિક્વેસ્ટ નાખી દીધી છે, આપણને બીજો આપશે. Okay, એટલે બીજો આપ ટ્રાન્સલેટ કરીને આપશો પછીથી કરવાનો છે ને? હા, એકચ્યુઅલી આ OBA નંબર 2 છે. જે OBA 1 ના ઓપ્શનમાં આપણે જે બીજો માંગ્યો છે હજી આપણને આપ્યો નથી, એમાં ટાઈમ લાગશે. એટલે આપણે OBA 2 છે ટોટલ. એટલે બીજું OBA ઓલરેડી એને આપણને આપેલું હતું, તો હું તમને એ આપી દઉં એટલીસ્ટ તમે એ તો લખવા માંડો. બરાબર, અને એ OBA છે એમાં બધા જ ચેપ્ટર કવર થઈ જાય છે. 7 થી લઈને 12 ચેપ્ટર, બધા ચેપ્ટર નો તમારે નિચોડ આપવાનો છે. એ OBA એ ટાઈપનો છે. એના ઉપર પણ આપણે ચર્ચા કરીશું 1-2 દિવસની અંદર. હું થોડા ટ્રાન્સલેશન કરી લઉં. બહુ અઘરો નથી, સરળ OBA છે. અને ઓલો હતો એ સરળ જ હતો. ઓકે, તો 12મા શ્લોક થી આજે આપણે ચર્ચા કરીશું. તો બોલો ને નેહલ માતાજી. OBA 1 જે આપ્યું હતું, તો જેને ખબર પડી હોય લખી ના શકે, એવું ના બને કે બધા એક સરખું જ લખવાનું પણ પછી? તો હવે 3 OBA થઈ જાય ને, જુદા જુદા થઈ જાય ને માતાજી, એટલા માટે. કારણ કે આ તમે જે રિજેક્ટ કર્યો છે એના ઓપ્શનમાં એક આપશે. હવે રિજેક્ટ કરેલો તમે અડધા લખશો, અડધા એની જગ્યાએ નવો આવશે એ લખશો. એટલે 2 એ થયા ને, ઓલરેડી બીજો તો આપણી પાસે છે જ, તો 3 થયા. ઓકે, એટલા માટે. એટલે જો એ આપણને નવો નહીં આપે અને તમે બધા એગ્રી હશો જૂના ઉપર આગળ વધવા માટે, તો પછી આપણે કહી દેશું કે નહીં, જૂના ઉપર હવે બધા કે છે કે લખી નાખશું, તો પછી આપણે મેસેજ મૂકી દઈશું. કારણ કે એના માટે બહુ મહેનત પડતી હોય છે ટીચરને ફરીથી નવો ડિઝાઇન કરવા માટે. એકવાર પોલ કરી લઈશું આપણે, જૂનો લખવો છે. બરાબર, તમે 2-4 જણા હોય તો ના થાય, પણ 50% એ બહુ હોય તો આપણે એવું કરશું. અત્યારે તો બીજા નંબરનો OBA આપી દઈશ, એ ઈઝી રહેશે. તમે એ જ લખવા માંડો. ઓલું જોઈએ ઓપ્શનમાં કદાચ ઈઝી મળી જાય તો સારું ને આપણે. ઓકે, ચાલો 11મા શ્લોક સુધી ચર્ચા કરી. અને બીજું ઘણી બધી ચર્ચાઓ કરી. ભગવાન કૃષ્ણ છે એ બધી વસ્તુના મૂળ છે, જેની શ્લોક 1 થી લઈને 7મા શ્લોક સુધી આપણે ચર્ચાઓ કરી. 4થા 5મા શ્લોકની અંદર અલગ અલગ ગુણ, ક્વોલિટીની વાત થઈ અને એમાં તમે લોકો એક્સરસાઇઝ કરી હતી. અને પછી
આપણે ચતુશ્લોકી ગીતા 8 થી લઈને 11, જેમાં ખૂબ મહત્વની જે ફિલોસોફી વૈદિક સાહિત્યની કહેવાય એ આપણે જોઈએ. સંબંધ, અવિધેય અને પ્રયોજન. બરાબર, આ 3 વસ્તુ બહુ જ મહત્વની છે જેની આપણે ચર્ચા કરી. આજે આપણે જે આગળ વધીએ છીએ એ વિભાગ ત્રીજો છે. આપણે પેલો અને બીજો 2 વિભાગ પૂરા કર્યા છે. 10મા અધ્યાય ટોટલ 4 વિભાગમાં વહેંચાયેલું અધ્યાય છે. જેમાં પેલો વિભાગ ભગવાન કૃષ્ણ બધાના મૂળ છે, 1 થી 60 શ્લોક, જેમાં આપણે જોયું. બરાબર, એમાં મનુ મહારાજ, અલગ અલગ ઋષિઓ, દેવો મને જાણતા નથી, દૈત્યો મને જાણતા નથી. તો ભગવાન એક્ઝેક્ટલી કહેવા માંગે છે કે ભાઈ મારી પેલા કોઈ નહોતું, હું બધાનો મૂળ છું. ચર્ચા આપણે કરી છે. બરાબર, અને પછી આપણે 8 થી લઈને 11 શ્લોક, જે આખી ભગવદ્ ગીતા નો સાર કહી શકાય એવા 7 થી લઈને 12 શ્લોક, અને એનો પણ ઇસેન્સ કહી શકાય એવો 9મો 10મો અધ્યાય, અને એનો પણ જે સાર તમે કહી શકો તો આ 4 શ્લોક, 8, 9, 10 અને 11, 10.8, જેને ચતુશ્લોકી ગીતા કહેવાય છે. જે ભગવદ્ ગીતાનું સુમેરુ મણકો તમે કહી શકો છો. બરાબર, અને પછી હવે આજે જે ચર્ચા કરવા જઈએ છે એમાં અર્જુનનો જે રિસ્પોન્સ છે અને અર્જુનજીની જે રિક્વેસ્ટ છે ભગવાનને વિભૂતિ બતાવવા માટેની, એની ચર્ચા 12 થી લઈને 18 શ્લોકમાં થશે. અને 19 થી લઈને 42 શ્લોક છે તમારી એક્સરસાઇઝ ના છે, જે તમને આપી દીધા છે કે ભાઈ આને આના ઉપર બોલવાનું છે. તો બધાને 4-4 વિભૂતિઓ આપણે આપી છે. 2 મિનિટનો સમય રહેશે, અને જેવું આવડે એવું, જેટલું આવડે એટલું એ વિભૂતિઓ પર બોલવાનું છે. કાંઈ ના આવડે તો આપણને સરસ પ્રભુપાદે તાત્પર્ય જ્યાં જે આપ્યું છે એટલીસ્ટ આપણે તાત્પર્ય વાંચી શકીએ અને એ બોલી શકીએ તાત્પર્ય. પ્રભુપાદે આ તાત્પર્યમાં, આ વિભૂતિમાં આટલું આટલું સમજાવ્યું છે, એનો. બરાબર, તો તમે એના માટે આઈ હોપ કે તૈયાર હશો. 1 વીકનો સમય મળ્યો હતો તો તમે પ્રિપેરેશન કરી હશે. તો 12 અને 13 શ્લોક 2 કમ્બાઈન છે. બસ આપણે ત્યારથી શરૂઆત કરીએ. અને હવે અર્જુન કહે છે, પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવા પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુ. હવે અર્જુન છે એ પોતાનું રિયલાઇઝેશન આપણને આપણી સાથે શેર કરી રહ્યા છે કે અર્જુન અત્યાર સુધી જે 10મા અધ્યાયના 11 શ્લોક સુધી, એટલે કે ચતુશ્લોકી ગીતાના બધું કમ્પ્લીટ થયું, અને પછી અર્જુનનો આત્મ સાક્ષાત્કાર શું થયો છે, એનું જે સેલ્ફ રિયલાઇઝેશન શું છે, એ અર્જુન તમારી મારી સાથે શેર કરવા માંગે છે. અને હવે અર્જુન ઘણા બધા ભગવાન વિશેના એ રિયલાઇઝેશન જે પોતાને થયા છે એ આપણી સામે ખોલશે. બરાબર, પોતાનો એક મત રજૂ કરશે, અને ઋષિઓ દ્વારા એ મતની પુષ્ટિ પણ થશે. અર્જુન આગળના 13મા શ્લોકમાં એ જ વસ્તુ કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તમે છો, પરમ ધામ તમે, પરમ પવિત્ર પરમ સત્ય તમે છો, આપ સનાતન દિવ્ય આદિ પુરુષ અજન્મા તથા મહાનતમ છો. અને આ ખાલી હું નથી કહેતો, નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આ વિષયનું આ જે સત્ય છે એનું સમર્થન કરે છે, અને સ્વયં તમે મને એ જ કહી રહ્યા છો. બરાબર, તો અર્જુન અલગ અલગ જે સંબોધન ભગવાન માટે, ભગવાનની જે ક્વોલિટી છે એ અહીંયા કહી રહ્યા છે. તો એમાં 8 બરાબર કહી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ, પરમધામ, પરમ પવિત્ર, પરમ સત્ય, સનાતન, દિવ્ય, આદિપુરુષ, અજન્મા અને મહાનતમ. બરાબર, આટલું અર્જુન સંબોધન કરે છે. તો વિચાર કરો કે આ પરમ બ્રહ્મ એટલે વેદોની અંદર પરમ બ્રહ્મ ખાલી કૃષ્ણ માટે વપરાયેલો શબ્દ છે, ભગવાન માટે. જીવ માટે પરમ બ્રહ્મ નથી વપરાતો, જીવ માટે બ્રહ્મ શબ્દ વપરાય છે. તો પરમ બ્રહ્મ કૃષ્ણ છે, અર્જુન એ બહુ ક્લિયરલી કહે છે. બરાબર, અને એનું સમર્થન નારદ, અસિત, દેવલ, વ્યાસ આ બધા ઋષિઓ કરે છે. બરાબર, આ સત્યનું કયું સત્ય? તો કે તમે જ ભગવાન છો, તમે જ પરમ સત્ય છો, તમારો કોઈ જન્મ નથી, તમે બધાના આદિ છો, તમારી પેલા કોઈ અસ્તિત્વ ધરાવતું નહોતું. આ બધા જ ઋષિઓ કહે છે. બરાબર, વૈદિક સાહિત્યના જે જનક છે કોણ? વેદ વ્યાસજી, જેને આપણને લિપિબદ્ધ કરીને વેદો, ઉપનિષદો, પુરાણો, શાસ્ત્ર આપને આપીએ. એ એમ કહે છે કે પરમ બ્રહ્મ ઇઝ કૃષ્ણ, ભગવાન કૃષ્ણ. છતાં ઘણા લોકો એમ કે ભગવાન નિરાકાર છે, જ્યોતિ છે, કૃષ્ણનો કોઈ જન્મ નથી. બરાબર, અથવા તો ભગવાન છે એ દેવી છે, ભગવાન છે શિવજી છે, ભગવાન છે ગણેશજી છે, ભગવાન છે સૂર્ય છે. બરાબર, તો વિચાર કરો કે આ બધા લોકો વેદવ્યાસજીને પણ નકારે છે અને પોતાની જાતને વેદવ્યાસજી કરતા પણ વધારે બુદ્ધિશાળી માનતા હશે. બરાબર, એટલે આ બધા જે લોકો છે એના માટે સ્વયં વેદવ્યાસજી અને બીજા મહાન ઋષિઓ અહીંયા જવાબ આપે છે.
બરાબર. અને પ્રભુપાદ સમજાવે છે કે અર્જુન છે એ ભગવદ્ ગીતાના બેસ્ટ સ્ટુડન્ટ છે. ટોપ મોસ્ટ સ્ટુડન્ટ કોઈ ભગવદ્ ગીતાનો હોય તો કોણ છે? અર્જુન. ટોપ મોસ્ટ. વિચાર કરો કે જે ભગવદ્ ગીતા તમને ને મને, અરે તમને, આપણી તો કોઈ ગણતરી નથી, પેલા તો આમાં બાદબાકી કરો આપણા જેવાની, પણ જે લોકો વિદ્વાનો છે, જે વેદો વાંચે છે, ઉપનિષદો વાંચે, પુરાણો વાંચે છે, એ લોકો 10-10 વર્ષ, 20-20 વર્ષથી સંસ્કૃતમાં એકદમ પાવરદા હોય, એ લોકો ભગવદ્ ગીતા નથી સમજી શકતા. બોલો, ગોથા મારે છે, બરાબર, ભગવદ્ ગીતા વાંચી વાંચીને. અને તમે પણ, ઇવન આપણે પણ ભક્તિમય સેવામાં આવ્યા, ભક્તિ કરીએ છીએ, આપણે ભગવદ્ ગીતા વાંચીએ, છતાં પણ દરેક વખતે ભગવદ્ ગીતા વાંચીએ તો દરેક વખતે કંઈક નવું પ્રગટ થાય છે અંદરથી. આવો અનુભવ થયો છે તમને? તમને થશે. તમે ક્યારેક છે ને પ્રભુપાદ વાંચજો, બરાબર, અને શ્લોકની નીચે તમે અનુવાદ વાંચજો, બરાબર, અને પછી તમે વિચાર કરજો કે આના ઉપરથી હું શું વિચારી શકું છું. તમારા હૃદયમાં જ્ઞાન પ્રગટ થશે. થશે, 100% થશે. અને પછી જેમ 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 તમે વાંચશો ને, પછી તમને ખબર પડશે, હા યસ, પ્રભુપાદ અહીંયા કીધું છે, પ્રભુપાદ અહીંયા કીધું છે, પ્રભુપાદ અહીંયા કીધું છે, બરાબર. ભગવાન ચૈત્ય ગુરુ બનીને આપણા હૃદયમાં જ્ઞાન પ્રગટ કરે છે. તો સેંકડો વર્ષો જતા રહીએ છતાં ભગવદ્ ગીતા લોકો સમજી નથી શકતા, ને એ ભગવદ્ ગીતા અર્જુને 45 મિનિટમાં સમજે છે, બરાબર. એઝ ઇટ ઇઝ સમજીને ભગવાને કહી દીધું, યસ પ્રભુ, મને સમજાઈ ગયું છે, તમે જ ભગવાન છો. તો અર્જુન એનું રિયલાઇઝેશન આપણને કહે છે, બરાબર ને. એટલે બેસ્ટ સ્ટુડન્ટ છે. સ્કૂલમાં જેમ બેસ્ટ સ્ટુડન્ટ હોય તો ટીચર શું કે બીજા બધા સ્ટુડન્ટને કે ભાઈ આ છોકરો હોશિયાર છે, એ જે કે એ પ્રમાણે કરજો. આપણે કરતા ને, આપણે ભણતા હતા ત્યારે હોશિયાર છોકરો હોય ને, બરાબર, તારી ભાઈ નોટ દેજે અમને, આપણે ઘરે લઈ જતા ને પછી એમાં કોપી કરતા, બરાબર ને. બેસ્ટ સ્ટુડન્ટ કોણ છે? અર્જુન. બસ, તો અર્જુન શું કે છે અને શું કરે છે, બસ એમ કરવાનું છે. બહુ જાજુ તર્ક વિતર્ક આમાં આપણે બુદ્ધિ વાપરવાની જરૂર નથી. અર્જુન જે કહે છે ને જે કરે છે આપણે કરવાનું છે. પ્રભુપાદ સમજાવે છે. એટલે અર્જુન કહે છે, યસ, પરમ બ્રહ્મ તો તમે છો. એટલે આવા કેટલાય મૂર્ખાઓ છે જે ભગવદ્ ગીતા વાંચ્યા પછી કૃષ્ણને ભગવાન તરીકે સ્વીકારતા નથી. તો શું એ ભગવદ્ ગીતા સમજ્યા છે? ઘણા લોકો ભગવદ્ ગીતા વાંચીને ભક્તિ જ નથી કરતા. તો શું એ ભગવદ્ ગીતા એને સમજે છે? ઘણા લોકો ભગવદ્ ગીતા વાંચે તો કન્ક્લુઝન ઉપર પહોંચવા જોઈએ ને. કન્ક્લુઝન શું છે? કૃષ્ણ ભગવાન છે, ભક્તિ કરવાની છે. તો એ આ શ્લોક છે, ભગવાન પરમ બ્રહ્મ છે. હવે એવું નથી કે અર્જુન છે, મિત્ર છે, બરાબર, એટલે કહેવાય ને કે ભગવાનની ખુશામત કરે છે. નહીં, અર્જુનનો પોતાનો અનુભવ છે. આ એક રિયલાઇઝેશન છે, બરાબર, જે અર્જુન કહે છે અને એની પુષ્ટિ બીજા ઋષિમુનિઓ થી આપે છે. બાવર તમે વાંચો તો પ્રભુપાદ શરૂઆત જ ત્યાંથી કરે છે, અર્જુનનું રિયલાઇઝેશન. 4 મહત્વપૂર્ણ શ્લોકો અર્જુને સાંભળ્યા છે. પ્રભુપાદ લખે છે શરૂઆતના પહેલા પેરેગ્રાફની અંદર કે 4 મહત્વપૂર્ણ શ્લોકો અર્જુને સાંભળ્યા અને અર્જુનના બધા સંશયોનું નિવારણ થઈ ગયું. અને તરત જ જાહેર કરી દે છે કે યસ, તમે પરમ બ્રહ્મ છો, તમે પૂર્ણ પુરુષોત્તમ છો. આગળ ભગવાને કીધું ને, અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે. અર્જુનને તરત જ યસ પ્રભુ, બરાબર છે, તરત જ રિયલાઇઝેશન થાય છે. અર્જુન ખુશામત નથી કરતા. એટલે પ્રભુપાદ તરત જ બીજા પેરેગ્રાફની અંદર કહે છે કે અર્જુન જે વાત કરે છે એના રેફરન્સ તમને કેન ઉપનિષદમાં મળશે, તમને મુંડક ઉપનિષદની અંદર એમાં રેફરન્સ મળવાના છે. પરમ બ્રહ્મ એ કૃષ્ણ છે, પરમ પવિત્ર છે કૃષ્ણ છે. પ્રભુપાદ એના ઉપર ચર્ચા કરે છે. સમગ્ર જે વૈદિક સાહિત્ય છે, પુરાણો હોય, વેદો હોય, ઇતિહાસો, આ પુષ્ટિ કરે છે. પ્રભુપાદ આપણો વિશ્વાસ હજી વધારે દ્રઢ થાય તો આ બધા રેફરન્સ લાવે છે. તો ભગવદ્ ગીતા કઈ રીતના સમજવી જોઈએ? છેલ્લો પેરેગ્રાફ જે પ્રભુપાદ પૂર્ણાહુતિ આપે છે ત્યાં ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ આપણને કહે છે. જો ખરેખર તમારે ભગવદ્ ગીતા સમજવી હોય, શીખવી હોય, તો આનો રસ્તો એક જ છે. શું? તો કે ભાઈ અર્જુન જેવી રીતના શીખ્યા છે એવી રીતે. અર્જુન કઈ રીતના શીખ્યા છે? તો ગુરુ શિષ્ય પરંપરા, બરાબર ને. બાકી આ સ્કૂલ કોલેજોના એજ્યુકેશન થી આ શક્ય બનવાનું નથી. ગુરુ શિષ્ય પરંપરામાં આવવું પડશે. તમારામાંથી કેટલા એવા લોકો છે કે જેને ઇનિશિયેશન થઈ ગયું છે? મને ખબર છે, પણ કેવાય હજી એવા બાકી કોણ છે જેને શેલ્ટરે નથી લીધું અને ઇનિશિયેશન માટે વિચાર્યું પણ નથી? એવા કેટલા લોકો છે? દયાન્વિતા માતાજીનું થઈ ગયું, મીનાબેન રાવલ ટૂંક સમયમાં થશે દીક્ષા, બરાબર. નૈના માતાજી શેલ્ટર થઈ ગયું, હિરણમય કેશવી માતાજી દીક્ષા થઈ ગઈ, કૃપાલી માતાજી થશે ટૂંક સમયમાં, અનિતાબા ટૂંક સમયમાં થશે, મોના માતાજી શેલ્ટર થઈ ગયું, તપ્ત કાંચન ગૌરાંગી માતાજી ઇનિશિયેટેડ, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ ઇનિશિયેટેડ, હેમાંગી માતાજી ઇનિશિયેટેડ, જિગ્નેશ ગોસાઈ પ્રભુનું શેલ્ટર નથી અને ઇનિશિયેશન માટે પણ આગળ નથી આવ્યા. પૂનમ મંડલ માતાજી, તમારું શેલ્ટર નથી મળ્યું.
વિમલા વ્રજરાની, વિશાલ આહિર પ્રભુ તમારું નથી મળ્યું, ને સ્વભક્તિ માતાજી ઇઝ ઇનિશિયેટેડ. નીતુ માતાજી હજી નથી આગળ આવ્યા, અને અર્ષિતા માતાજી. તમે લોકો પ્રયત્ન કરો, જે લોકો બાકી છે. બરાબર. હાજી. હરે કૃષ્ણ પ્રભુજી, હા, મેં યસ, તમને બોલો. ઇનિશિયેશન માટે પૂછેલું હતું, તો એ હા. વખતે મેં ચા છોડેલીને કઈ 2 મહિના થયા હતા, તો તમે મને એવું કીધું હતું કે 6 મહિના પછી તમે મને કહેજો. શેલ્ટર ભરી શકશો. તો હા, આપણે. હા, હા, તો થઈ ગયા છે મારા 6 મહિના પ્રભુજી. તો હું તમને એટલે શેલ્ટર નું ફોર્મ મોકલાવી દઉં છું. 6 મહિના થઈ ગયા હોય, 16 માળા 4 નિયમ, તો આપણે શેલ્ટર નું ફોર્મ ભરી દઈએ. હા બરાબર. હા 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 યસ, હા. ચાલો. બાકી નેહલ માતાજી ક્યાં અટકે છે? મેં શેલ્ટર નું ફોર્મ ને એનું નથી કર્યું પ્રભુજી. છે ભરી દો. બંને મારી જોડે છે, દીક્ષાનું ફોર્મ પણ છે ને શેલ્ટર નું ફોર્મ પણ છે, પણ બાકી છે હજુ. ભરી દો માતાજી, શેલ્ટર નું હા ફોર્મ ભરી દો. હા. બરાબર. આપણને વેલ્યુ નથી કે આપણને ક્યાં ઇનિશિયેશન આપણું થવા જઈ રહ્યું છે, ને કઈ પરંપરા સાથે આપણને પ્રભુપાદ જોડી રહ્યા છે, એમાં શિષ્ય આપણને જોડી રહ્યા છે. આપણને હજી બહુ કદર નથી, પણ થશે જયારે કાલ હરે સામે ઉભા કૃષ્ણ રહેશે ને. પ્રભુજી, હરે હાજી. કૃષ્ણ પ્રભુ. છે નહીં, વેલ્યુ નહીં, છે, નહીં, હું નહીં, તમને નથી પણ કહેતો. હા પર્સનલી ના લો. હું હા હા જનરલાઇઝ વાત કરું છું. જેને બાકી છે એ લોકો પ્રયત્ન કરો. હું જનરલ વાત કરું છું કે કેવી મહાન પરંપરા સાથે આપને જોડી રહ્યા છે. તો તમે જે લોકો બાકી છે, બરાબર, એ મારો કોન્ટેક્ટ કરો શેલ્ટર માટે. ઇનિશિયેશન માટે તો પ્રોસેસ થઈ ગઈ છે અત્યારે ઘણા બધાની, અને એનામાં એ લોકોનું થશે મેંગ્લોર. બરાબર. તો ગુરુ શિષ્ય પરંપરાનું ખૂબ જ મહત્વ છે. એક વખત ઇનિશિયેશન થયા પછી જીવનમાં ઘણા બધા પરિવર્તન જોવા મળશે તમને લોકોને. તમારી સાધના, તમારું રીડિંગ, એમાં તમને જોવા મળશે. જો તમે નિષ્ઠાપૂર્વક, બરાબર, ગુરુ શરણ સ્વીકારશો અને એમના આપેલા 4 નિયમો 16 માળાનું પાલન કરશો અને એની વાણી સેવા કરશો, તો જરૂરથી તમારા હૃદયમાં ગુરુ મહારાજ પ્રગટ થશે ચૈત્ય ગુરુ તરીકે. બરાબર. બધા જ શિષ્યો જે લોકો નિષ્ઠાપૂર્વક સેવા કરી રહ્યા છે ને, એ બધાને ગુરુ મહારાજ એકદમ અડીખમ ઉભા છે. જ્યારે પણ કાંઈ એવું કઈ થાય તો માયાની વચ્ચે ઉભા છે. આ અનુભવ છે કેટલા બધાના. બરાબર. એ રિયલાઇઝેશન છે. તો પ્લીઝ, જેને બાકી છે આગળ વધો. ઓકે. તો પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભુવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ. અર્જુન અહીંયા કહે છે પોતાનું રિયલાઇઝેશન. બરાબર. સુપ્રીમ સોલ તો એકદમ સ્પષ્ટ છે અહીંયા કૃષ્ણ. અર્જુન કે ભાઈ કોણ છે? તો કે ભગવાન કૃષ્ણ છે, અને પરમ બ્રહ્મ છે. બ્રહ્મ અને પરમ બ્રહ્મ તફાવત છે. જીવ છે બ્રહ્મ કહેવાય, પણ ભગવાન પરમ બ્રહ્મ છે. બરાબર. ઇન્ટ્રોડક્શન ની અંદર આપેલું છે. બરાબર. એટલે પરમ બ્રહ્મ કૃષ્ણ અર્જુનના ઘનિષ્ઠ મિત્ર છે, એટલે ખુશામત કરે છે એવું નથી. આપણે પરપટ માંથી ચર્ચા કરી, પણ નહીં, અલગ અલગ વૈદિક સાહિત્યના રેફરન્સ ત્યાં પ્રભુપાદ જ આપણને આપે છે. તમે વાંચશો તો. બરાબર. તો if you want to understand Bhagavad Gita, we should accept the statement in these 2 verse. This is called the parampara system. આ પરંપરા સિસ્ટમ છે. Acceptance of the disciplic succession તમારે સ્વીકારવું જોઈએ. ગુરુ શિષ્ય પરંપરા. મેં તમને શું કામ ઇનિશિયેશન માટે પૂછ્યું? કારણ કે પ્રભુપાદ આપણને કહે છે કે તમારે એક્સેપ્ટ કરવું પડે. અનલેસ one is in the disciplic succession, he cannot understand ભગવદ ગીતા. તમારે ભગવદ ગીતા સમજવી છે, ખરેખર ભગવદ ગીતા જીવનમાં ઉતારવી છે, તો પછી ડિસેપ્લિક સક્સેશનમાં આવવું પડશે, ગુરુ શિષ્ય પરંપરામાં આવવું પડશે. બરાબર ને? ઇટ ઇઝ નોટ પોસિબલ બાય સો કોલ્ડ એકેડેમિક એજ્યુકેશન. બરાબર. ઓકે. તો આગળ 14મા શ્લોકની અંદર કહે છે સર્વમ એતદ્રિતમ મન્યે યન્મામ વદસી કેશવ નહીં તે ભગવાન વ્યક્તિમ વિદુર્દેવાન દાનવા. હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે ને, એ હું સર્વથા સાચું માનીને સ્વીકારું છું. અચ્છા, શું કહ્યું છે ભાઈ? સર્વથા સાચું માનીને સ્વીકારો છો. શું કહ્યું તમને? તો કે આગળ જે ચતુશ્લોકે ગીતા તમે કીધી ને, એ આગળ તમે જે ચર્ચા અત્યાર સુધી કરી, બરાબર ને, હું સ્વીકારું. તો ભગવાન જે ભગવદ ગીતામાં કહે છે સ્વીકારવું પડે. માનસિક તર્ક વિતર્કથી ભગવદ ગીતા સમજી શકાતી નથી. ગુરુ શિષ્ય પરંપરામાં જવું પડે, વિનમ્ર થઈને પ્રશ્ન પૂછવા પડશે અને સ્વીકારવું પડશે. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા માટે સક્ષમ છે. દેવો નહીં. દેવતાઓ તો પુણ્યશાળી જીવ છે ને, બુદ્ધિશાળી છે ને, તો જ એ સ્વર્ગમાં ગયા છે, તો એ સમજી શકે છે ભગવાનને? તો કે ના. અચ્છા, દાનવો આસુરી વૃત્તિના છે, શક્તિશાળી છે, છતાં એ તો કે પણ નહીં. બરાબર ને? ખૂબ સરસ સ્ટેટમેન્ટ છે આ અર્જુન જે બોલે છે ને, સર્વમ એતદ્રુતમ મન્યે.
યન્મામ વદસી કેશવ. હે કેશવ, તમે જે કહ્યું છે ને, સર્વમ એતદ્ મન્યે, તમે જે કહો છો સાચું માનીને હું સ્વીકારું છું. આ ભક્તનો એટીટ્યુડ આપણો આ હોવો જોઈએ. અને ભગવાન તમે જે કહો એ. ભગવદ ગીતામાં કૃષ્ણએ કીધું છે બરાબર, મારી બુદ્ધિ ટૂંકી પડે છે સમજવા માટે, એ વસ્તુ જુદી છે, પણ ભગવાને કીધું છે એટલે બસ પૂરું થઈ ગયું. બરાબર ને? સર્વમ એતદ્ મન્યે યન્મામ વદસી, તમે જે કીધું છે એ. બરાબર. આ માત્ર એક ભક્તનો એટીટ્યુડ હોઈ શકે, બીજા કોઈનો ના હોય. તમે વિચાર કરો, કુંતી મહારાણીની પ્રાર્થનાઓ વાંચો, બરાબર ને? જીવનમાં કેટલી કેટલી મુશ્કેલીઓ છે, છતાં શું, બરાબર ને? તમે જો કુંતી મહારાણીનો જે એટીટ્યુડ છે, શું એટીટ્યુડ છે? સર્વમ એતદ્ મન્યે યન્મામ વદસી, તમે જે કીધું છે એ. બરાબર. પછી ભલે મારા માટે કદાચ અત્યારે અનુકૂળ હોય એવું વિચાર કરો કે હવે 5 બાળકો, એના 5 બાળકોના મસ્તક કપાઈ જાય, બરાબર, છતાંય તમે જે કહો છો ને જે કરો છો એ બધું બરાબર છે. ભગવાન કહે છે હંમેશા સત્ય છે. બરાબર. આ આપણો એટીટ્યુડ હોવો જોઈએ. શિક્ષાષ્ટકમનો છેલ્લો શ્લોક શું છે? આશ્લિષ્ય વા પાદરતાપિ નષ્ટુ મામ અદર્શનાન મર્મહતામ કરોતુ વા યથા તથા વા વિદધાતુ લંપટો મત પ્રાણનાથ ચતુ સેવના પર. શ્રી કૃષ્ણ સિવાય મારા બીજા કોઈ પ્રાણનાથ નથી, કોઈ નથી. હવે તમારે પ્રગાઢ આલિંગન આપવું હોય તો આલિંગન આપો, અને તમારા પગ તળે રગદોડવા હોય તો રગદોડી નાખો. આખી જિંદગી ભક્તિ કરું ને કદાચ તમારી ઝલક પણ તમે ના આપો અને તમે મારું હૃદય તોડી નાખો, તમે મને દર્શન ના આપો, તમે મારું હૃદય તોડી નાખો, તમે જે કરવું હોય તે પૂર્ણ રીતના કેવા છો? સ્વતંત્ર છો, અને તમે મારા નિત્ય આરાધ્ય પ્રાણેશ્વર છો. આ આપણો ભાવ હોવો જોઈએ. બરાબર ને? કોઈ કામના નથી, તમે જેમ કરો એમ, તમે જે કહો એ. બરાબર ને? બાકી જે ભક્ત નથી એ કેવું છે, અમુક વાત સ્વીકારશે, અમુક વાત નકારશે, પણ ભક્ત હોય બધું સ્વીકારે. અભક્ત છે અમુક વાત નહીં સ્વીકારે. ભગવદ ગીતામાંથી ગમતું ગમતું લેશે, નહીં ગમતું એ બાદ બાકી વર્ષે. તો ભગવદ ગીતા કઈ રીતના શીખવાની? તો કે અર્જુને જેમ કીધું એમ. બરાબર ને? એટલે પ્રભુપાદ તાત્પર્ય તમે વાંચો, પ્રભુપાદ સરસ કહે છે કે આધુનિક દુનિયામાં જે કહેવાતા વિદ્વાનો છે શું દેવતા કરતા વધારે બુદ્ધિશાળી છે. દેવતાઓ કૃષ્ણ નથી સમજી શકે, તમે સમજી જાશો. પ્રભુપાદ લખે છે, પહેલું જ સ્ટેટમેન્ટ છે. બરાબર, કે ભાઈ દેવતાઓ વિચાર કરો કે એ કૃષ્ણને સમજી શકવા માટે સક્ષમ નથી બને, તમે સમજી લેશો? શક્ય નથી. શું રસ્તો છે ભાઈ કૃષ્ણને જાણવાનો? તો ફરીથી એ જ વસ્તુ છે. શું? તો કે ભાઈ અર્જુનના પગલે ચાલવું. તમે તાત્પર્ય વાંચો, એ જ ફરીથી એ રસ્તા. બરાબર, અર્જુનના પગલે ચાલવું, ગુરુ શિષ્ય પરંપરા, ભક્તો અસી મેં સખા ચેતી. બરાબર, ભક્તો અસી મેં સખા ચેતી, એ પરંપરામાં આગળ ચાલશું તો, અને તો બાકી શક્ય નથી. સર્વમ એતદ્ મન્યે, ટોટલી એક્સેપ્ટ એઝ ટ્રુથ ઓલ ધેટ યુ હેવ ટોલ્ડ મી. તમે જે કીધું છે બધું ટ્રુથ છે. વોટ ઇઝ ધેટ અર્જુનાસ પોઝિશન? તમે અર્જુનની પોઝિશન જો કેવી છે? યુ વિલ ફાઇન્ડ ઇન ધીસ ચેપ્ટર which are now just beginning. He will say સર્વમ એતદ્ મન્યે યન્મામ વદસી કેશવ. My dear Krishna, whatever you are speaking, I accept. તમે જે કહો છો, હે ડિયર કૃષ્ણ, I accept. So that should be the process of understanding Krishna. એન ભગવદ ગીતા આ પ્રોસેસ છે. ભગવાન જે કહે છે માનવું, ભગવાન કહે છે સ્વીકારવું, આ એક પ્રોસેસ છે. તો જ તમે કૃષ્ણને અને ભગવદ ગીતાને સમજી શકો છો. બાકી પોસિબલ નથી. આ જ એની પ્રક્રિયા છે. બરાબર ને? નોટ ધેટ આઈ ડોન્ટ લાઈક ધીસ, સો આઈ વિલ રિજેક્ટ ધીસ પોર્શન. આઈ લાઈક ધીસ પોર્શન, ધેરફોર આઈ એક્સેપ્ટ ઇટ. મને આ પોર્શન નથી ગમતો. અમુક ભગવદ ગીતામાં પોર્શન છે કે મને નથી ગમતું, તું આ નહીં સ્વીકારું, મને આ ગમે છે, તું આ સ્વીકારીશ. બરાબર ને? તો this sort of studying ભગવદ ગીતા is useless. આવું જે શોર્ટ કરીએ છીએ કે આ ગમે છે ને નથી ગમતું, તો યુઝલેસ છે. એક જ વસ્તુ છે, શું? વોટ એવર યુ હેવ સેડ, આઈ એક્સેપ્ટ ઇટ. ભગવદ ગીતા 10.1, ન્યુયોર્ક, ડિસેમ્બર 30, 1966. આપણે પસંદ પડે ને ભગવાન. વાંચો, ચાલો વાંચો. કોણ વાંચે છે? ધ કોમન મેન લખેલું છે, ત્યાંથી વાંચો. ગુજરાતીમાં વાંચવું છે? ગુજરાતી કરી દો. The common man who has no love for Krishna cannot always think of Krishna.
Therefore, he has to think materially because the materialists cannot understand Krishna spiritually. They are advised to concentrate to the mind on physical things and try to see how Krishna is manifested by physical representation. The 10.14 purport. હરી બોલ. એટલે સામાન્ય માણસ જેને કૃષ્ણ પ્રત્યે પ્રેમ નથી, બરાબર, તો એ કૃષ્ણ વિશે વિચારી નહીં શકે, કારણ કે એનું વિચારવું ભૌતિક છે. ભૌતિકતાવાદીઓ ક્યારે આધ્યાત્મિક રીતના વિચારી નહીં શકે, સમજી નહીં શકે, બરાબર. એટલે એવા લોકો માટે જે નિયોફાઇટ છે એના માટે અર્જુન રિક્વેસ્ટ કરશે કે પ્રભુ તમારી વિભૂતિઓ વિશે અમને સમજાવો, બરાબર. અને એટલા માટે જે વિભૂતિ યોગ જે ચેપ્ટર છે, આગળ જે વિશ્વરૂપ દર્શન ચેપ્ટર છે, એ બધા ચેપ્ટરમાં ભગવાનના ભક્તોને બહુ કઈ રસ હોતો નથી. આગળ કહે છે, બરાબર, હજી આ જે 10.15 છે એમાં અર્જુન પોતાનું જે રિયલાઇઝેશન છે, આત્મ સાક્ષાત્કાર છે, એ કહે છે. શું છે? સ્વયં એવ આત્મના આત્માનમ વેથમ તમ પુરુષોત્તમ ભૂત ભાવે ન ભાવે સ દેવ દેવા જગતપતે. તો ભગવાન કૃષ્ણને અર્જુન એ 5 અલગ અલગ સંબોધન કરે છે, પોતાનું રિયલાઇઝેશન આપે છે. પેલું સંબોધન છે પુરુષોત્તમ. પુરુષ એટલે ભોગતા, બરાબર. ઈશ્વર તો નાના નાના ઈશ્વર હોય, નાના નાના ભોગતા હોય, પણ બધામાં સૌથી ઉપર હોય તે તો કે એ પુરુષોત્તમ કોણ છે? તો કે કૃષ્ણ, બરાબર. અચ્છા, બધાના સ્ત્રોત ભૂત ભાવના, બધાના ઉદ્ભવ સ્થાન. અચ્છા, બધા જ જીવોના 84 લાખ યોનિ, તો કે ભૂતેશ, યસ, બધા જ 84 લાખ યોનિ, બધા ઇન્ક્લુડિંગ દેવી દેવતાઓ, દેવોના પણ છે, તો કે યસ, દેવ દેવ. અર્જુન એક પણ લૂપ હોલ છોડવા માંગતા નથી, એટલે આગળ અર્જુન કહે છે યસ, દેવ દેવ. દેવોના પણ બધા જ દેવો છે, એના પણ દેવતા છે, કારણ કે બધા દેવતાઓ જે છે ભગવાન માંથી જ પ્રગટ થયા છે, ભગવાન એને ઉત્પન્ન કર્યા છે. ભાગવતમ ની અંદર બહુ ડિટેલમાં આપ્યું છે. બધા દેવતાઓ ભગવાન એમના સ્વામી માને છે, સ્તુતિ અર્પણ કરે છે. ભાગવતમ ની અંદર બધા જ દેવી દેવતાઓની સ્તુતિ છે કૃષ્ણ માટે, બરાબર. તો એક જ બ્રહ્માંડમાં? તો કે ના ના, સમગ્ર બ્રહ્માંડ. જગતપતે, ચલો શબ્દ શું છે? જગતપતે, બરાબર. ખાલી આ એક નાના બ્રહ્માંડ ના નહીં, જગતપતે, આખું અનંત બ્રહ્માંડના સ્વામી છે, જે ભગવાન પોતાની અંતરંગ શક્તિથી દાન કરે છે, બરાબર. તો અહીંયા જે આ અર્જુન જે છે ને, એ પેલા અધ્યાય વાળા અર્જુન નથી. પેલા અધ્યાયમાં અર્જુન શું કહેતા હતા? પ્રભુ મારે યુદ્ધ નથી કરવું, બરાબર ને. મનમાં બધા કન્ફ્યુઝન, ડાઉટ. તો આ એ અર્જુન નથી. હવે અર્જુન મોહથી મુક્ત થઈ ગયા છે, અને હવે અત્યારે અને આગળ જે કઈ પ્રશ્ન પૂછવામાં આવે છે ને, એ અર્જુન પોતાના માટે નથી, બીજા માટે પૂછે છે, બરાબર. અર્જુનનો મોહ તો દૂર થઈ ગયો ને અહીંથી જ. તમે એને તો ખબર પડી યસ પરમ બ્રહ્મ. અને હવે તો અર્જુન એમ કીધું તમે જેમ કહો એમ. તમે કીધું યુદ્ધ કરવું, યસ પ્રભુ તમે જેમ કહો એમ હું કરવા તૈયાર છું. તો મતલબ અર્જુન તો મોહમાંથી બહાર નીકળી ગયો, ફિનિશ. તો હવે આગળ જે કઈ ભગવદ ગીતા ચાલે છે, જે કઈ પ્રશ્ન પૂછે છે, કોના માટે છે? તમારા ને મારા. મારો તમને અવાજ આવે છે ને? બરાબર સંભળાય છે ને? બધું બરાબર છે ને? પીપીટી, અવાજ, વિડીયો? હા પ્રભુજી. યસ, થેન્ક યુ, થેન્ક યુ. તો એક એક્ઝામ્પલ આપું, જેમ કે કેદખાનામાં ઘણા બધા કેદીઓ હોય, એમાં એક વ્યક્તિ જાય કેદખાનામાં, અને એ વ્યક્તિના પ્રભાવના કારણે એક બે વ્યક્તિ એમાં સુધરી જાય કેદખાનામાં, બરાબર. તો એ વ્યક્તિ જયારે જાય તો ઓલા બે વ્યક્તિ સુધરા હોય એ શું કે ભાઈ અમારે તમારી સાથે આવવું છે, અમને લેતા જાઓ ને, બરાબર, અમારે સ્વતંત્ર જીવન જીવવું છે, બરાબર. તો ઓલા વ્યક્તિ શું કે ભાઈ તમારે મારી સાથે આવવું એના કરતા એવું કરો ને, અંદર રહો અને તમે બીજાને પણ સુધારો. મેં તમને જે આપ્યું છે તમે બીજાને આપો, તમે બીજાને પણ સુધારો, બરાબર. અને એ બધાને સાથે લઈને આવો તમે, બરાબર. તો એ અંદર રહે છે. ક્યાં રહે? જેલમાં રહે, કેદખાનામાં. હવે અંદર રહે તો કપડા કેદી જેવા પહેરે છે, રેણી કેણી અંદર કેદી, જમવાનું કેદી જેવું છે, સુવાનું કેદીની વચ્ચે છે, બધું કેદી જેવું છે, બરાબર. પણ છતાં કેદીમાં ને એનામાં ફેર છે, બરાબર. આ ફરક છે બદ્ધ જીવાત્મા અને મુક્ત આત્માની અંદર. મુક્ત આત્મા આપણી વચ્ચે રહે છે, આપણને એવું લાગે કે આપણા જેવા છે, પણ એ આપણા જેવા નથી, એ સામાન્ય માણસો નથી. આપણા ગુરુ મહારાજ છે, પ્રભુપાદજીના બધા શિષ્ય છે, બરાબર, ભગવાનના મહાન ભક્તો છે, બધા કેવા મનુષ્ય છે? તો કે મુક્ત જીવી, કેદખાનામાં રહે છે આપણા માટે, કે ભાઈ આપણે બધાને લઈને જવાના છે. એટલા માટે મેં તમને કીધું કે ભાઈ તમે શેલ્ટર લઈ લો, બરાબર. ગુરુ મહારાજ બહુ કૃપાળુ છે, બરાબર. તમે લોકો શેલ્ટર લઈ લો અને
આ જન્મમાં તો આપણું ઇનિશિયેશન થઈ જવું જોઈએ, બાય હુક એન્ડ બાય ક્રુક થઈ જવું જોઈએ. આપણે રિસ્ક નથી લેવું, કારણ કે બીજી વખત ક્યાં જશું, કેવી રીતના ક્યાં બર્થ હશે ખબર નથી. પણ શેલ્ટર અને ઇનિશિયેશન થઈ જાય તો ગુરુ મહારાજનું પ્રોટેક્શન આપણને જરૂર મળશે. ગુરુ મહારાજ ઉભા રહેશે વચ્ચે, બરાબર, એ ગેરંટી છે કે ઉભા રહેશે, એમાં કોઈ શંકા ને સ્થાન નથી. તો સામાન્ય જીવ નથી, બરાબર. એટલે અર્જુન જે પેલા મોહમાં હતા એ અર્જુન નથી અત્યારે. એટલે એ અર્જુન જ આપણને એમ કે છે ગુરુ શિષ્ય પરંપરામાં આવો, આ જ રીતના તમે ભગવદ ગીતાને સમજી શકશો, બરાબર ને. એટલે એ વિચારે છે કે ભાઈ મને તો સમજમાં બધું આવી ગયું પ્રભુ, પણ બીજાનું શું, બરાબર. એટલે હવે અર્જુન અહીંથી બને છે પ્રચારક, પ્રીચર બને છે, બરાબર. જેમ તમે બધા પણ ભક્તિ શાસ્ત્રી કમ્પ્લીટ કરશો, બરાબર, તો ભક્તિ શાસ્ત્રી નો મેઇન એમ શું છે? ભક્તિ શાસ્ત્રી તમારું પૂરું થઈ જાય ત્યાં સુધીમાં એક તો તમારું ઇનિશિયેશન થવું જોઈએ, અને બીજું તમે ટીચર બનવા જોઈએ. કઈ ને કઈ નાના મોટા કઈ ને કઈ ક્લાસ તમે લેતા થઈ જાઓ, ક્યાંક ભક્તિ વૃક્ષા, ક્યાંક લેવલ 1, લેવલ 2, બરાબર. મારી તો એવી ઈચ્છા છે કે આપણે ભક્તિ શાસ્ત્રીમાં 4-5 બેચ હોવી જોઈએ વીકમાં. કોઈને સન્ડે અનુકૂળ ના આવે તો એક બેચ ફ્રાઈડે બરાબર લઈ રહ્યા છે, એક છે એ મંડે ની ચાલુ છે, કોકને બપોરે અનુકૂળ નથી આવતું તો એકાદ ઇવનિંગ ની બેચ ચાલુ છે, એક અર્લી મોર્નિંગ ની બેચ ભક્તિ શાસ્ત્રીમાં ચાલુ છે. બીજામાં છે ઇંગ્લિશમાં અને એમાં હિન્દીમાં છે, વીકમાં 4-5 બેચ ચાલે છે ભક્તિ શાસ્ત્રીમાં, બરાબર. તમે લોકો પણ ભક્તિ શાસ્ત્રી કરો તો પછી ધીમે ધીમે આગળ આવો. અને શરૂઆત લેવલ 1 ના પ્રીચિંગ થી તમે શરૂઆત કરી દો ધીમે ધીમે. અને અત્યારે આપણા જે ક્લાસ છે એની નોટ બનાવવાનું ચાલુ કરી દો, બરાબર. નોટ બનાવીને પછી આપણે ત્યાં ફરીથી આ ક્લાસ જ લેવાનું જ તમારે લોકોએ આગળ, કારણ કે આપણું મિશન છે, પ્રભુપાદના મિશનમાં આપણે લાગવાનું છે. અને જ્યાં સુધી તમે લોકો ક્લાસ નહીં લો ને ત્યાં સુધી તમને એ ક્લેરિટી નહીં આવે, એ લેવલની ક્લેરિટી નહીં આવે. આ મારો પોતાનો અનુભવ છે. તમે ગમે એટલા ક્લાસ એટેન્ડ કરશો પણ ક્લાસ લેશો ને એટલે ક્લેરિટી આવી જશે કમ્પ્લીટ. ભગવદ ગીતા ધીમે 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 થઈ જશે ક્લિયર. ઓકે, તમે ભાવાર્થ વાંચશો તો પ્રભુપાદ ફરીથી એ જ કે છે કે ભાઈ ભગવદ ગીતા કેવી રીતના સમજવી. ફરીથી જો બધા ભાવાર્થ પરપટ વાંચો તો એ પ્રભુપાદ આપણને ત્યાં જ લઈ જઈ રહ્યા છે. ક્યાં? તો કે ભાઈ જેવી રીતના અર્જુન ને શીખી છે એવી રીતના અર્જુન અને એના અનુયાયીઓ જેમ કરે છે એમ આપણે કરવાનું છે, બરાબર. બાકી નાસ્તિક લોકો છે એ ભગવાનને જાણી શકવાના નથી, જેમ અર્જુન સમજ્યા છે એમ સમજવાનું છે, બરાબર. હવે તમે તાત્પર્યમાં વાંચશો તો આ 5 સંબોધન જે છે ને એ પ્રભુપાદ એક એક સંબોધન ને સમજાવે છે કે પુરુષોત્તમ જે લખ્યું છે તો પ્રભુપાદ શ્રીમદ ભાગવતમ નો શ્લોક છે બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવતી શબ્દ છે, બરાબર. શ્રીમદ ભાગવતમ 1.2.11 ત્યાંથી તાત્પર્યમાં લઈ આવે છે પ્રભુપાદ, અને ત્યાં આપણને શીખડાવે છે, બરાબર, જે આપણે લેવલ 1 માં ને લેવલ 2 માં બેયમાં ભણીએ છીએ. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન ખરેખર કોને કહેવાય. પુરુષોત્તમ શબ્દને સમજાવે છે. ભૂત ભાવન કોને કહેવાય, ભૂતેશ કોને કહેવાય, દેવ દેવ કોને કહેવાય, અને જગતપતિ કોને કહેવાય. આ બધી જ વસ્તુ, કારણ કે આ રિયલાઇઝેશન અર્જુનનું છે, અને એ સેમ રિયલાઇઝેશન ગુરુ શિષ્ય પરંપરામાં આવે, બરાબર, તો એ ભક્તને થાય. તો આ રિયલાઇઝેશન અર્જુનનું છે, એવી રીતના આ રિયલાઇઝેશન પ્રભુપાદનું છે, બરાબર. તો પ્રભુપાદે એ અર્જુનનું જે રિયલાઇઝેશન છે એને પણ સરળ શબ્દોમાં કરીને આપણી સામે મૂક્યું છે ભાવાર્થની અંદર. તમે લોકો જરૂરથી વાંચજો, બરાબર. તો હવે આગળ જે શ્લોક છે, બરાબર, એમાં અર્જુન પ્રચારકની ભૂમિકામાં આવી જાય છે અને હવે ભગવાનને કહે છે, બરાબર, કે જેમના વડે આપ આ સર્વલોકમાં વ્યાપો છો ને તે આપના દેવી ઐશ્વર્યો વિશે કૃપા કરીને મને વિગતવાર કહેશો. દિવ્યા હિ આત્મ વિભૂતય, તમારા, બરાબર, દેવી જે વિભૂતિઓ છે, બરાબર, એનામાં મારે વિગતવાર જાણવું છે, બરાબર. તો જેમના વડે આપ આ લોકની અંદર વ્યાપો છો, કયું સ્વરૂપ છે આ લોકમાં વ્યાપતું? સર્વવ્યાપી ભગવાન વિષ્ણુ તરીકે, બરાબર, કણ કણમાં બિરાજમાન તરીકે. તો મારે જાણવું છે આ જે દેવી ઐશ્વર્યો છે વિગતવાર કહો, ડિટેલમાં કહો, કારણ કે મારે પ્રચાર કરવો છે, બરાબર. એટલે આમ જોઈએ તો ભગવાન આગળ કહ્યું છે ને 10.8 અહમ સર્વસ્ય પ્રભવો, તો ભગવાન કહી શકે કે અર્જુન તને આગળ તો કીધું અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે, આગળ તો કીધું મેં તને પરાશક્તિ અપરાશક્તિ. તો અર્જુન કે ના ના પ્રભુ એમ નહીં, મને વિસ્તારમાં સાંભળવું છે, બરાબર. તો ભાવાર્થ વાંચો તો પ્રભુપાદ ત્યાંથી શરૂઆત કરે છે ભાઈ શું અર્જુનને કઈ ડાઉટ છે? એના વિસ્તારથી કયો, કઈ અર્જુનને ડાઉટ નથી. આપણે જે હમણાં વાત કરી એમ
બરાબર. અર્જુન શું કામ ભગવાનના ઐશ્વર્ય વિભૂતિ વિશે પૂછે છે? તો અર્જુનનો મેઇન ટાર્ગેટ છે નિર્વિશેષવાદીઓ, માયાવાદીઓ, બરાબર, કે જે લોકો ભગવાનને નિરાકાર માને છે, ભગવાનના સ્વરૂપને માનતા નથી. મેઇન ટાર્ગેટ છે. અને તમારા અને મારા બધાના હૃદયમાં માયાવાદ છુપી રીતના બેસેલો છે, બરાબર. કારણ કે માયાવાદ આપણા હૃદયમાં ન હોત ને તો તમારો અને મારો જન્મ આ જગતમાં ના હોય. આ જગતમાં જન્મ થવો ને એ જ માયાવાદનું મૂળ છે. તમને એમ થાય કે આ માયાવાદી એટલે એના માટે તો છે જ, પણ ઇવન આપણા હૃદયમાં જે ભોગવવાની કામના છે ને, હું ડોક્ટર છું, હું પતિ છું, હું પત્ની છું, હું કહું એમ થવું જોઈએ, આ જે ભાવ છે ને, હું કહું, હું મતલબ એ ભગવાન બનવાની કામના છે પોતાને, બરાબર. દાસની ભાવના નથી, દાસ વાળો એટીટ્યુડ નથી, એ એટીટ્યુડ છે ભગવાન વાળો એટીટ્યુડ છે. એટલે આપણને બધાને ભગવાન બનવાની કામના છે. એટલે માયાવાદ આપણા હૃદયમાં છે, સૂક્ષ્મ સ્વરૂપે આપણા હૃદયમાં છે, ભલે આપણે ખુલીને બહાર નથી કાઢતા. બાકી છે પૈસા મારા છે, હું આપીશ નહીં, છે ને, બરાબર. ભગવાન બનવાની જ કામના છે ને, આ બધું મારું છે, આટલી મહેનત કરીને મેં પૈસા ભેગા કર્યા છે, આ ગાડી મારી છે, આ બંગલો મારો છે, તો આ છે, આજ માયાવાદ છે. અને એટલા માટે અર્જુન છે ઐશ્વર્ય વિશે કહેવા માંગે છે, પ્રભુ મારે પ્રચાર કરવો છે, આ બધાને ટાર્ગેટ કરવા છે. અને બીજું પૂછવાનું બીજું કારણ શું છે અર્જુનનું? ઓકે, એની પહેલા અર્જુન વિશે વાંચો, ચાલો પછી આપણે આગળ વધીએ. વાંચો, જેને આગળ ના વાંચ્યું એ વાંચો. પ્રભુપાદનું ઇંગ્લિશ છે ને, એટલે હું તમને અહીંયા ઇંગ્લિશ જ વાંચવાનું કહું છું, જેથી આપણને થોડું પ્રભુપાદ સાથે કનેક્શન બને. બરાબર, વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. હા, વાંચો માતાજી, વાંચો. Hare Krishna. Now Arjun is convinced that his friend Krishna is the supreme Godhead, but he wants to know the general process by which the all pervading Lord can be understood by the common man. Hare Krishna. હરે બોલ. મતલબ અર્જુન કન્વિન્સ છે કે એના ફ્રેન્ડ કૃષ્ણ છે. કોણ છે? તો કે એ સુપ્રીમ ગોડ, એ જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. બટ યુ વોન્ટ ટુ નો ધ પ્રોસેસ. એને હવે એ જનરલ પ્રોસેસ જાણવી છે કે ભાઈ મને તો ખબર પડી ગઈ, તમે સામે ઉભા છો ને ભગવદ ગીતા, પણ આ બધા લોકો કેમ જાણશે? બરાબર. ઓલ પરવેડિંગ લોર્ડ એટલે કે સર્વવ્યાપક ભગવાન. પરવેડિંગ એટલે સર્વવ્યાપક. તો કઈ રીતના તમને સર્વવ્યાપક તમે છો એ જાણી શકાય છે, બરાબર ને? તો મારે તો એ જનરલ પ્રોસેસ, તમે સર્વ સામાન્ય જે પ્રક્રિયા છે ને એ કહો કે જેથી કોમન મેન પણ તમને ઓળખી શકે, બરાબર. The superior devotee is concerned not only for his own understanding but for the understanding of all mankind. આ હંમેશા ડિવોટી નો એટીટ્યુડ રહે છે. શું કહે છે પ્રભુપાદ? કે જે સુપિરિયર ડિવોટી હોય, ઉચ્ચ ભક્ત, બરાબર, ઉન્નત ભક્ત હોય, એનું મૂળ હંમેશા શું રહે છે? તો કે ભાઈ એનું કોન્સર્ન પોતાના માટે ઓછું છે, પણ એનું બીજા માટે વધારે છે. કે ભાઈ આને હું કેમ સમજાવીને ભક્ત બનાવી દઉં, આને કેમ આની ભક્તિમાં બરાબર કેમ બુસ્ટ થાય, એના માટે હું શું કરું, બરાબર, સમગ્ર માનવ જાતિ માટે. સો અર્જુન આઉટ ઓફ હિઝ મર્સી બીકોઝ હી ઇઝ વૈષ્ણવ. અર્જુન કોણ છે? વૈષ્ણવ. એટલે એની અહેતુકી કૃપા છે આપણા ઉપર, એ ભક્ત છે. ઇઝ ઓપનિંગ ફોર ધ કોમન મેન ધ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ ધ ઓલ પરસીવનેસ ઓફ ધ સુપ્રીમ લોર્ડ. સર્વવ્યાપક ભગવાન જે શ્રી કૃષ્ણ છે એને જાણવા માટેના બધા જ રસ્તા, દરવાજા અર્જુન ખોલી રહ્યા છે. કોના માટે? આપણા માટે. પ્રચારકની ભૂમિકામાં અર્જુન આવી ગયા છે. ભગવાનને કહે છે પ્રભુ તમે કયો, બરાબર. તો આ એક કારણ આપણે જોયું. બીજું કારણ શું છે ભગવાન પાસે વિભૂતિ માગવાનું, પૂછવાનું? તો અર્જુન આગળ 17મા શ્લોકમાં કહે છે, હે કૃષ્ણ, હે પરમ યોગી. અહીંયા પરમ યોગી જે કીધું છે ને એ બહુ શબ્દ બહુ મહત્વનો છે, યોગીનો, બરાબર. તો આગળ કહે છે પરિચિંતયન, મારે તમારું ચિંતન કરવું છે. કેવી રીતના સતત ચિંતન કરું? કેશું ચ ભાવેશું, કયા કયા રૂપમાં તમારું સ્મરણ થઈ શકે છે. તો અર્જુનને ચિંતન કરવું છે, જાણવું છે, અને કયા કયા રૂપોમાં. તો સ્વામ સદા પરિચિંતયન, ભગવાન મારે તમારું સતત ચિંતન કરવું. કેવી રીતના ચિંતન કરી શકું? ચિંતન કરવું એટલે શું? ચિંતન કરવું એટલે કોઈ કહેશે? ભગવાનનું ચિંતન કરવું એટલે શું? શું કરવાનું ચિંતન? ધ્યાન કરવાનું, ભગવાનને સતત યાદ કરવાનું. યાદ કરવાનું. હરે કૃષ્ણ પ્રભુજી. હા, આપણી પાસે હાજર કઈ નથી,
છતાં પણ આપણે એમનું ચિંતન જ કરવાનું છે. આપણી સામે એમનું મીન્સ કે કઈ ફોટો બી નથી કે વિગ્રહ પણ નથી, પણ આપણે એમનું ચિંતન કરવાનું છે. પછી બીજું શું હજી ઉમેરો? હરે આપણી કૃષ્ણ પ્રભુજી આસપાસ આપણે ભગવાનનું હરે સ્મરણ કૃષ્ણ કરવું. એક આપણી એક બોલો, એક એક આસપાસ જે બોલો, બોલો બોલો બોલો. પ્રભુજી આપણે એમનું સતત એમને વાણી સાંભળવી જોઈએ, ભગવદ ગીતા ભાગવતમ સાંભળીએ, એ ભગવાનને દર્શન કરીએ, એ રીતે પણ એમનું ચિંતન થઈ શકે. બરાબર બરાબર છે. ભગવાનને યાદ પછી કરવાનું. કિંજલ દરેક ક્ષણે માતાજી બોલો. ભગવાનને યાદ કરવાનું. હરે કૃષ્ણ પ્રભુજી, આપણે જે કાંઈ પણ કામ કરીએ છીએ એ બધું જ આપણે કૃષ્ણને માટે કરીએ છીએ. એ દરેક કામના અંદર આપણે કૃષ્ણને યાદ કરીએ, મતલબ એમનું ચિંતન કરીએ. ચિંતન. ઓકે, ગુડ. બોલો લાડવા માતાજી બોલો. હરે કૃષ્ણ રૂપાલી માતા. પ્રભુજી. હા. આપણે કોઈ બી જગ્યાએ બહાર ફરવા ગયા હોય તો કઈક સારી વસ્તુ જોઈએ, માને કે સૂર્ય છે, ચંદ્ર છે, નદી, પર્વત, એ બધું ભગવાનની વિભૂતિ છે. એ આપણે જોઈએ એટલે આપણને યાદ આવે કે આ ભગવાન માંથી જ નિર્માણ પામેલું છે ને એ ભગવાન જ છે ખુદ. એના માટે ચિંતન. ઓકે, જય કિશોરી માતાજી બોલો. ચિંતન એટલે શું? હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાનની લીલાઓનું સતત સ્મરણ કરવું એ પણ ચિંતન આવી શકે. ઓકે, ગુડ. નીતુ માતાજી ચિંતન હરે બોલો. કૃષ્ણ. આપણી આસપાસ જે કાંઈ પણ હોય છે તેમાં આપણે ભગવાનના દર્શન કરવા હોય કે જેમ કે આપણે ભોગ બનાવતા હોય તો ભગવાન માટે જ હું બનાવું છું, એ માટે ભગવાનનો વિચાર કરીને બનાવીએ, તે કીર્તન કરીએ. અને કૃપાલી લાલા માતાજીએ કીધું ને એ રીતે આપણે સૂર્યમાં, ચંદ્રમાં કે નદી, સાગર દરેક જગ્યા પર આપણે જ્યાં જઈએ ત્યારે આપણે ખાલી માત્ર કૃષ્ણ જ દેખાવા જોઈએ, એ ચિંતન કહેવાય. દરેક વસ્તુમાં આપણે ખાલી કૃષ્ણ દેખાય, એ ચિંતન. ખૂબ સરસ, ખૂબ સરસ. બધાના જવાબ ખૂબ સરસ છે. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુપાદે જે એમના જીવનમાં આચરણ કરેલું છે એનું સતત સ્મરણ કરતા રહેવું, એ ચિંતન થઈ શકે. હરે કૃષ્ણ. થેન્ક યુ, ખૂબ ખૂબ ધન્યવાદ. સરસ. અર્જુન આમાં 3 વસ્તુ કહે છે. પહેલું સતત ચિંતન કરવું છે, બીજું કેવી રીતને જાણી શકો, અને ત્રીજું કયા કયા રૂપોમાં. આ 3 વસ્તુ છે તમે આ શ્લોકની અંદર. પેલું ચિંતન. ચિંતન એટલે બહુ સરળ ભાષામાં તમને કહું, ચિંતન એટલે ચિંતા કરવી. ચિંતન એટલે ચિંતા કરવી. કોની? ભગવાનની. ચિંતા કોની થાય આપણને? જેને આપણે પ્રેમ કરતા હોય. બરાબર ને? હું કેવી રીતના, તમે જો પ્રેમ કરતા હોય તો આપણે હંમેશા વિચારીએ કે હું કેવી રીતના એને ખુશ રાખી શકું, હું શું કરું તો એને ગમશે. બરાબર? પ્રેમ કરતા હોય તો આ થાય ને. ઉનાળામાં આપણે જયારે એસીમાં સુતા હોય, બરાબર, અને ભગવાન જયારે ગરમીમાં હોય તો તરત આપણને યાદ આવે કે હું તો એસીમાં સૂતો છું, મારા ભગવાન ગરમીમાં છે. બરાબર? શિયાળામાં જયારે રાત્રે આપણને ઠંડી લાગે અને જયારે આપણે રજાઈ ખેંચતા હોય ને ત્યારે આપણને યાદ આવે ઠાકોરજીને તો સાલ ઓઢાડી જ નથી આજે, એને ઠંડી નહીં લાગતી હોય. બરાબર? કૃષ્ણનું ચિંતન થવું જોઈએ. બરાબર? મારા ઠાકોરજીને ભૂખ નહીં લાગી હોય, આજ તો જમવામાં મોડું થઈ ગયું, આજે તો કઈ બનાવ્યું નથી, બરાબર, લેટ થઈ ગયું, બરાબર, હું કઈક બીજું આપી દઉં, વચ્ચે થોડું આપી દઉં, થોડું ડ્રાય ફ્રૂટ કે થોડું માખણ મિશ્રી, થોડો ગેપ ની પૂર્તિ થઈ જાય, રસોઈમાં લેટ થયું છે તો દેટ ઇઝ ચિંતન. બરાબર? નાનું બાળક તમારું હોય, તમે હોસ્ટેલમાં મૂક્યું હોય ને તો માં સતત ચિંતન કરે. બરાબર ને? થાય ને? નાનું બાળક પહેલી વાર ટૂરમાં ગયું હોય તો સતત ચિંતન થાય આપણને, શું કરતો હશે, જમ્યું હશે કે નહીં, તબિયત તો એની સારી હશે ને, ટીચર એનું ધ્યાન રાખતા હશે ને, ફાવતું તો હશે ને એને. બરાબર ને? ચાલો ને એક વખત ફોન કરી લઈએ. હોસ્ટેલમાં મૂક્યો હોય તો માં તરત પપ્પાને કહે ને, બરાબર, એના જે હસબન્ડ ને, કે ચાલો ને એકવાર મળી આવે, કેટલા દિવસથી ફોન નથી આવ્યો, શું કરતો હશે મારો દીકરો, શું કરતી હશે મારી દીકરી. ચિંતન થાય. જયારે પ્રેમ કરીએ ને ત્યારે ચિંતન થાય. એક પ્રેમી હોય એ પોતાની પ્રેમિકાને સતત યાદ કરે, સતત ચિંતન કરે, શું કરું તો એને ગમે, હું શું ગિફ્ટ આપું. બરાબર? હું એને ફરવા લઈ જાઉં, મને શોપિંગ કરવા લઈ જાઉં, બરાબર, તો એને ગમે. થાય કે નહીં આવું? બરાબર? સતત ચિંતન થાય. ચિંતન એટલે ચિંતા. આવું થવું જોઈએ આપણને કૃષ્ણ માટે. મેંગ્લોર આપણે જઈએ છીએ ને, બરાબર ને, શું લઈ જાવ રાધા ગોવિંદ માટે? કઈક, બરાબર, અમારા સિટીમાં કઈક એવું વસ્તુ અલગ મળે, સમથિંગ નાની એવી વસ્તુ, કઈક કહેવાય ને કે પૈસાની ઓલી નથી કે ભાઈ ગોલ્ડ નું આપીએ ને સિલ્વર નું આપીએ, એ ડઝન્ટ મેટર, પણ અમને યાદ આવવું જોઈએ. નહીં, મારે લઈ જવું પડે ને, હું ભગવાનને મળવા ખાલી હાથે કેવી રીતના જાઉં. બરાબર ને? ત્યાં બેઠા બેઠા મારા ઉપર આટલી અહેતુકી કૃપા કરે છે અને હું એને મળવા જાઉં તો ખાલી હાથે કેવી રીતના જાઉં? કંઈક લેતો જાઉં, કંઈક લેતી જાઉં, કંઈક બનાવીને લઈ જાઉં ઘરેથી સરસ મજાનું. બરાબર ને?
થવું જોઈએ. ધેટ ઇઝ ચિંતન. બહુ સિમ્પલ ડેફિનેશન છે ચિંતન, બરાબર ને? તો આ કરવું જોઈએ. કેવી રીતે? પેલા અર્જુન એમ કીધું કે હું સતત ચિંતન કરવું, પછી એમ કે છે હું કેવી રીતના જાણી શકું. કારણ કે જેને જાણો ને ચિંતન તો એનું જ થાય જેને તમે જાણતા હોય. તમે જાણતા નથી, ચિંતન કેવી રીતના થાય? તમે રોડ ઉપર જાઓ છો, એક્સિડન્ટ કોકનું થયું છે, તમે એને ઓળખતા જ નથી, બરાબર? 90% લોકો તો જતા જ રહેશે, ઉભા નહીં રહે. આખું ટોળું ઉભો છે, 90% લોકો જતા રહેશે, 10% લોકો ઉભા રહેશે ને એને કઈ એના માટે ચિંતા ન હોય, બરાબર, નોર્મલ. પણ એની જગ્યાએ બરાબર એનું જ બાળકનું ત્યાં એક્સિડન્ટ થયું હોય તો ચેતનામાં ફરક પડી જાય તરત, કારણ કે એનું પોતાનું છે, ત્યાં ચિંતા થશે, બરાબર ને? અજાણ્યા હોય તો ત્યાં ચિંતન ના થાય. એટલે અર્જુન કહે છે હું કેવી રીતના જાણું, એટલે મારે તમને જાણવા છે. અચ્છા, જેને જાણવું હોય તેનું રૂપ હોય તો જાણી શકાય. એટલે કહે છે કેશું કેશું ચ ભાવે શું, તમારા રૂપ મને કહો. જેનું ચિંતન કરવું હોય નિરાકાર હોય તો નિરાકારનું ચિંતન કેમ થાય ભાઈ? કોઈ આકાર જ નથી તો ચિંતન શેનું કરવું? નિરાકારને ભૂખ ના લાગે, નિરાકારને ઠંડી ના લાગે, નિરાકારને ગરમી ના લાગે, નિરાકારને ભોગ ના લાગે, નિરાકાર માટે કોઈ ગિફ્ટ ના લઈ જવાની હોય, નિરાકારની પ્રાણ પ્રતિષ્ઠા ના થાય, નિરાકાર માટે મંદિર ના હોય, બરાબર ને? તો શું ચિંતન શેનું કરવું? નિરાકારનું ચિંતન. કેવી રીતના? એટલે અર્જુન કહે છે કેશું કેશું ચ ભાવે શું, તમારું રૂપ વિશે કહો, બરાબર ને? તો એકદમ પ્રેક્ટિકલ છે, 1 by 1 પ્રશ્ન છે અર્જુનના, બરાબર ને? તો આ પરિવર્તન આવે, બરાબર. અહીંયા અર્જુનના પ્રશ્ન બધા જો શરૂઆત થાય છે કેવી રીતે તમારું સતત ચિંતન કરવું. આ જે જૂના ભક્તના પ્રશ્ન છે, બરાબર. હવે આની જગ્યાએ નવો ભક્ત હોય તો, નવો ભક્ત હોય આપણે એમ કે ભક્ત બનો. શું કામ ભક્ત બનવું? માળા કરો. શું કામ માળા કરવાની પ્રભુજી? માળા કરવાથી શું ફાયદો થાય? શું કામ માળા કરવાની? મંદિરે જાઓ. શું કામ મંદિરે જવાનું? મંગલા આરતીમાં આવો. શું કામ મંગલા આરતીમાં ઉઠવાનું? બ્રહ્મ મુહૂર્તમાં. શું કામ? વેલા ઉઠે શું થાય? શું કામ કરવાનું? આપણે એમ કે ભોગ લગાવો. શું કામ ભોગ લગાવવાનો? બધા પ્રશ્ન ક્યાંથી ચાલુ થાય? શું કામથી, બરાબર. હવે એ જ જયારે ભક્ત બરાબર આગળ જતા બરાબર થોડોક બરાબર કહેવાય કે સમર્પિત ભક્ત થઈ જાય તો એનો પ્રશ્ન બદલી જાય. આપણે એમ કે ભક્ત બનો, પ્રશ્ન થાય કે હા કેવી રીતે ભક્ત બનાય પ્રભુ? શુદ્ધ ભક્ત કેવી રીતના બને? કૃષ્ણ કેવી રીતના પ્રસન્ન થાય? હું કેવો ભક્ત બનું? આપણે એમ કે 16 માળા કરવી જોઈએ. હા પ્રભુ, કેવી રીતના 16 માળા કેવી રીતના કરવી જોઈએ પ્રભુ? એના માટે કઈ ટેકનિક તો આપો. મન લાગીને 16 માળા કેવી રીતના થશે? મંગલા આરતીમાં પ્રભુ કેવી રીતના જવાનું? બરાબર, શું આપણે કરવું જોઈએ? મંગલા આરતીમાં વેલા ઉઠવા માટે આપણે કેવી રીતના તૈયારી કરવી? બરાબર, ભોગ બનાવ. હા પ્રભુ, કેવી રીતના ભોગ બનાવશું? કૃષ્ણ કેવી રીતના પ્રસન્ન થશે? હું બરાબર કેવી રીતના ઓફર કરું? બધા પ્રશ્ન થઈ જશે શું કામમાંથી કેવી રીતે. ધેટ ઇઝ ધ ડિફરન્ટ, બરાબર ને? આ ધીમે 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 પરિવર્તન આવે અને આ પરિવર્તન અર્જુનમાં છે. એટલે અર્જુન 3 પ્રશ્ન પૂછે છે અને સેમ વસ્તુ ભાવાર્થ બરાબર પ્રભુપાદ સમજાવે છે. શું કામ અર્જુન આવા પ્રશ્ન પૂછે છે? પોતાના માટે પ્રશ્ન પૂછે છે? નો. અર્જુન છે એ પ્રશ્ન પૂછે છે લોકોના હિત માટે. અર્જુન વૈષ્ણવ છે, દયા ભાવથી પ્રેરાઈને એ સામાન્ય આપણા જેવા લોકો માટે પ્રશ્ન પૂછે છે. અને બીજું શબ્દ છે અહીંયા યોગીન, બરાબર. કથમ વિદ્યામ અહમ યોગીન. યોગીન એટલે કે ભાઈ આ અર્જુન કહેવાય ને ઈરાદા પૂર્વક યોગી કીધા છે કૃષ્ણના. કારણ કે તમે તો યોગ માયાના સ્વામી છો, બરાબર. સામાન્ય જનો માટે તમે આવૃત અનાવૃત થઈ શકો છો, બરાબર. તો તમે યોગી છો તો તમે બધું કરી શકો એમ છો, તો તમે આ પણ કરો. મને ખબર છે કે તમે કરી શકશો, તમારામાં એ શક્તિ છે, કારણ કે તમે અલ્ટિમેટ યોગી છો, બધા યોગીઓના પણ ઈશ્વર છો. ઓકે, તો આગળ કહે છે હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્યના તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. શુદ્ધ ભક્તનું આ લક્ષણ છે એકચ્યુઅલી આજે શ્લોક દેખે છે, બરાબર. સુણવતો ન અસ્તિ મે અમૃતમ. હું સાંભળતા સાંભળતા મને બિલકુલ બરાબર ધરાતો નથી, એમ સાદી ભાષામાં કહું તો એવું છે કે મારે અમૃતનું વધુમાં વધુ આસ્વાદન કરવું છે, બરાબર. વિસ્તારથી સાંભળવું છે, કારણ કે હું ક્યારે તૃપ્ત થતો નથી. ભૂયા કથા તૃપ્તિ નથી થતી, મારે વધારે સાંભળવું છે, વધુ સાંભળવું છે. હે જનાર્દન, ફરીથી શું કામ? તો કે આગળ 7મો અધ્યાયના 4થા શ્લોકથી 12મા શ્લોક સુધી આ ચર્ચા થઈ છે. ભૂમિરાપો અનલો વાયુ ખમ્મનો બુદ્ધિરે વચ, આ શ્લોકથી ચાલુ થયું હતું, બરાબર. પંચમહાભૂત ભગવાનની શક્તિ છે. આગળ પછી પરા અપરા આ બધી ચર્ચા ત્યાં તમે જુઓ તો 7મા અધ્યાયમાં થઈ. 9મા અધ્યાયમાં તમે જુઓ તો 9મા અધ્યાયના 4 થી લઈને 10 શ્લોક, જેમાં અત્યંત્ય ભેદાભેદ
હું બરાબર બધું મારામાં છે, હું તેમનામાં નથી. આ બધા શ્લોકો ત્યાં પણ આ બધી ચર્ચાઓ તો થઈ જ છે. ભગવાનનું ઐશ્વર્ય, એનો આ જગત સાથેનો સંબંધ. આગળ એ જ 9મા અધ્યાયમાં 16 થી લઈને 19 શ્લોક તમે જુઓ ને, અહમ કર્તુરહમ યજ્ઞ, બરાબર, હું જ કર્મકાંડ છું, હું જ યજ્ઞ છું, હું જ ઔષધિ છું, હું જ મંત્ર છું, બરાબર, પિતા અહમસ્ય જગતો, હું જ પિતા છું, હું જ માતા છું, હું જ દાતા છું, બધું જ છું. ગતિ ભરતા પ્રભુ સાક્ષી, હું જ પાલન કરતા, સર્જન કરતા, પ્રલય કરતા. તો આ બધી ચર્ચા ઐશ્વર્યની આગળ થઈ છે 9મા અધ્યાયમાં, 7મા અધ્યાયમાં અને 10મા અધ્યાયમાં, બરાબર. તો અર્જુન કહે છે નહીં નહીં, અમારે તો હજી, કારણ કે હું તો શરણ કરવામાં તૃપ્ત થતો નથી. અર્જુન ક્યારેય ધરાતા નથી. ને આપણી હાલત શું છે? આપણે તો પૂરું થઈ જાય, 2 કલાકનો ક્લાસ તો પૂરું થઈ જાય. જો એમાં 2 કલાકની માથે 15-20 મિનિટ ગઈ તો આપણો તો કાર્યક્રમ પૂરો થાય. આમ તો 45 મિનિટ જ આમ તો હોય છે. તમે બધા ખરેખર ધન્યવાદને પાત્ર છો. 2 કલાકનો કન્ટિન્યુઅસ ક્લાસ તમે સાંભળવા માટે મને સહન કરો છો. બાકી 45 મિનિટમાં લિમિટ પૂરી થઈ જાય. એટલે જો તમે ઇવન સ્કૂલ કોલેજોમાં જે લેક્ચર હોય 45 મિનિટનો જ હોય, 45 મિનિટ્સ. 45 મિનિટ પછી બ્રેન બંધ થઈ જાય. પણ આ ભક્તિ શાસ્ત્રીમાં તમે લોકો આવ્યા છો ને આટલી બધી માળા કરો છો, એટલે મને લાગે તમને થોડી ઘણી સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ છે કે તમે 2 કલાક સહન કરી શકો છો મને. બાકી 45 મિનિટમાં બ્રેન બંધ થઈ જાય, પૂરું થઈ જાય, બરાબર. તો ધીમે ધીમે આપણે આ રસ્તા ઉપર જઈએ છીએ. અર્જુન જે કહે છે ને, બરાબર, કે ભાઈ મને તૃપ્તિ નથી થતી, મારે વધુમાં વધુ આસ્વાદન કરવું છે, વધુમાં વધુ, બરાબર. બાકી જો લોકોને ભગવાનની કથા પ્રવચનમાં બહુ રુચિ નથી, ભગવાનની વાતોમાં રુચિ નથી, ઇવન મંદિરમાં જાય ને લોકો મંગલા આરતીમાં આવશે, ભાગવતમનો ક્લાસ ચાલુ થાય તો ભાગી જાય. ઇવન મંદિરમાં રેગ્યુલર ડીઓટીમાં પણ આ વસ્તુ જોવા મળે છે. માળા કરવાનું ચાલુ થઈ જાય પછી પણ ક્લાસમાં એબસન્ટ હોય છે ઘણા બધા, બરાબર. જે અલ્ટિમેટલી જે સાર હોય, મંગલા આરતી, નરસિંહ આરતી, તુલસી આરતી, જપા અને એ બધાનો નિચોડ છે ભાગવતમનો ક્લાસ છે. મોટા ભાગે એમાં એબસન્ટ હોય, બરાબર. જો ને આપણા ક્લાસમાં કેટલી સંખ્યા છે, આટલા બધા લેવલ 1, આટલા લેવલ 2 માં કેટલી સંખ્યા હોય છે, બરાબર. 100, 110, 120. અહીંયા કેટલા છે ભક્તિ શાસ્ત્રીમાં? 26. એટલી બધી બેચોનું નિચોડ છે એ પાછો, જે બરાબર 26માં 2 તો હું છું, એટલે 24 છો તમે, બરાબર ને, તો 24. તો લોકોને બહુ રુચિ નથી. બાકી તમે જો ક્રિકેટ, રાજકારણ, મૂવી, પંચાયત કરવી હોય તો, બરાબર, તો બધાને એમાં રુચિ છે, ભગવાનની વાતોમાં રુચિ નથી. અર્જુન કહે છે હું જેમ જેમ વધારે સાંભળું મને વધુમાં વધુ એમાં આસ્વાદન કરવું છે. સાંભળવાથી વધારે વધારે રુચિ થવી જોઈએ. આપણને થાય છે વારંવાર એક ને એક કથા એવું વારંવાર સાંભળીએ તો પણ એમાં રુચિ થવી જોઈએ. થાય. શુદ્ધ ભક્ત હોય ને ડૂબી જાય. પૂતના વધનો પ્રસંગ આવે ને, બરાબર, રોમાંચ થઈ જાય, રોમ બરાબર ઉભા થઈ જાય, આંખમાંથી દળદળ અશ્રુ જાય ભક્તોના આંખમાંથી. લઈ જશે તો કૃષ્ણને મારી નાખશે તો, કૃષ્ણને કઈ થઈ જશે તો. હવે એ જ કૃષ્ણ આગળ ભગવદ ગીતા બોલી છે, બધા શ્લોક એને આવડે છે, જે ચિંતા કરે છે, બરાબર, છતાંય ભૂલી જાય છે કે આ પૂતના મારી નાખશે તો, પૂતના કઈ કૃષ્ણનું અહિત કરશે તો, બરાબર. ઘણા બધા આપણે ઇસ્કોનની અંદર ઘણા બધા મહારાજ છે કે જે કથા સાંભળવા બેસે તો અંદર ડૂબી જ જાય, બરાબર, ભૂલી જાય બધું. તો આ શુદ્ધ ભક્તનો આ ભાવ છે, બરાબર. આવો જ ભાવ શ્રીમદ ભાગવતમની અંદર તમે જો સુખદેવજી મહારાજ, સુદ ગોસ્વામી મહારાજ લખે છે ને, સ્વાદુ સ્વાદુ પદે પદે, રૂપાદે શ્લોક આપણને તાત્પર્યમાં આપે છે કે આપણો એટીટ્યુડ હોવો જોઈએ. ભાગવતમમાં પણ આ જ લખ્યું છે. પરીક્ષિત મહારાજ તમે વિચાર કરો, જે ભાગવતમ સાંભળવા બેઠા છે, અન્નનો ત્યાગ કર્યો છે, જળનો ત્યાગ કર્યો છે, બધાને પેલા બોલાવીને કહી દીધું છે ભાઈ ડિસ્ટર્બ કરવા કઈ ના આવતા, બરાબર, કે રાજા બરાબર થોડું પાણી લઈ લો, થોડું જ્યુસ લઈ લો, થોડા ફ્રૂટ ખાઈ લો, નો ડિસ્ટર્બન્સ. આવતા 7 દિવસ કોઈ ડિસ્ટર્બન્સ નહીં. અન્નનો ત્યાગ, જળનો ત્યાગ, ઊંઘનો ત્યાગ, કોઈ ડિસ્ટર્બન્સ નહીં, કાંઈ નહીં. એવું નતું કે ભાઈ ના ભાગવતમ સાંભળીને મુક્ત થઈ જવાની ઈચ્છાથી બેઠા છે, બરાબર, કે ના ના, બરાબર. તો દેવતાઓ પેલા આવીને અમૃતનો ઘડો મૂકી દીધો હતો, જે પરીક્ષિત મહારાજને પીવડાવી દો ને અમને ભાગવતમ આપી દો. સુખદેવજીએ શું કીધું કે ભાઈ આ મારો અવાજ સંભળે ત્યાં સુધી આ કોઈ દેવતા દેખાવા ન જોઈએ. અહીંયા ભાગવતમ વેચવા નથી બેઠો હું, તમે અમૃત આપો ને તમને ભાગવતમ આપું, બરાબર. તો એવું કઈ પરીક્ષિત મહારાજ ને એવું નતું કે મુક્ત થઈ જાવ ના, બરાબર, તક્ષક નાગ દંશ મારવાનો છે એટલે આમ બેઠા છે જળનો ત્યાગ કરી, નહીં. સ્વાદુ સ્વાદુ પદે પદે અમૃતમ, બરાબર. આ અમૃત છે સાચું. બાકી જો આધુનિક ગમે એ કથાઓ હોય એમાં આપણે રસ નહીં પડે. પ્રભુપાદ લખે છે કેટલી વાર એક ને એક મૂવી જોશો, 300 રૂપિયા ટિકિટ દઈને કદાચ એક મૂવી જોવા જાવ, બીજી વાર તમને, બરાબર, બીજી વાર કદાચ જાવ, ત્રીજી વાર કોઈ તમને ફ્રીમાં લઈ જાય તો ના પાડે, ના હવે બરાબર 2 વાર જોઈ લીધું, હવે તું જોઈ આવ ભાઈ. આપણે ના પાડીએ. કોઈ એમ કે હું ટિકિટ ના પૈસા દઈ દે તો કે ના તું જોઈ આવ ભાઈ, હું જોઈ આવું, બરાબર. પણ ભાગવતમ વર્ષોથી સ્વાદુ સ્વાદુ પદે પદે, બરાબર. તો નાનો 5 મિનિટનો આપણે બ્રેક લઈશું.
એક મિનિટ આપણે બ્રેક છે ને તમારે એક્સરસાઇઝ ચાલુ કરીએ ત્યારે જ લઈએ, એટલે 5 મિનિટ હું પૂરું કરી દઉં. ઓકે, એટલે અર્જુન એ જ કહે છે કે જ્યાં સુધી અમૃતમનો સંબંધ છે તો કૃષ્ણને લગતું કોઈ પણ વર્ણન જે છે એ અમૃતમ છે. પરપોટમાં જે આપણે ચર્ચા કરી એ પ્રભુપાદાએ લખે છે. અને 82 જેટલા ઐશ્વર્ય જે છે એ કૃષ્ણ બરાબર એ અર્જુનને કહેવાના છે. ઓપ્યુલન્સ મુખ્ય બરાબર. અને એમાં ઘણા બધા જે છે એમાં એક આઈ એમ ગેમ્બલિંગ, ધ્રુત જુગાર જે છે બરાબર, એના એક સ્ટેટમેન્ટ પ્રભુપાદે મૂક્યું છે કે જો તમે કૃષ્ણને છેતરવા માંગો તો કૃષ્ણ પણ તમને છેતરશે. તમને એવું લાગે કે કૃષ્ણને છેતરી લઉં તો એ શક્ય નથી. દ્યુતમ છલેતાસ્મય. કૃષ્ણએ તેમના વિભૂતિ યોગમાં કહ્યું છે છેતરપિંડીની તમામ પ્રક્રિયા વચ્ચે હું જુગાર છું. છેતરપિંડી પ્રક્રિયા છે અને છેતરપિંડી પ્રક્રિયા ક્યાંથી આવે છે? બધાના સોર્સ અલ્ટિમેટલી કોણ છે? કૃષ્ણ છે. So there is cheating process in Krishna also because he is the origin of everything. કૃષ્ણમાં પણ છેતરપિંડીની પ્રક્રિયા છે, કારણ કે દરેક વસ્તુના મૂળ કૃષ્ણ છે. જે કંઈ પણ છે, છેતરપિંડી હોય, ચોરી હોય, જગતમાં જેની નિંદા કરવામાં આવે બધું કૃષ્ણમાં પણ છે, પરંતુ તે કોઈ પણ દૂષણ વિનાનું છે. ભગવાનમાં છે કેવું છે? દૂષણ વિનાનું. એ પ્રેમ કરવા માટે ચોરી કરે છે માખણની, પણ શેના માટે? પ્રેમ આપવા માટે, ઉદ્ધાર કરવા માટે છે. આપણા જેવું નથી. તફાવત છે આપણામાં એનામાં. ચૈતન્ય ચરિતામૃત ઉપરનો લેક્ચર છે, ન્યુયોર્ક જાન્યુઆરી 7, 1967 માં પ્રભુપાદે આ સ્ટેટમેન્ટ આપ્યું છે. તો પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા કે હું તને ફક્ત મારા મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. ન અસ્તિ અંતઃ, આનો કોઈ અંત નથી. બરાબર, અર્જુનને ભગવાન કહે છે મુખ્ય ઐશ્વર્ય તો અપાર છે. તો હવે જે વર્ણન નથી ઇવન આ ચેપ્ટરમાં, અને જે કઈ સ્પેશિયલ હોય, સુંદર હોય, શક્તિશાળી હોય, વિશેષ હોય, એ પણ શું છે? ભગવાનની વિભૂતિ. કારણ કે અહીંયા તો મુખ્ય છે અમુક, બરાબર, એનો જો અહીંયા ભગવાન ચર્ચા કરવાના છે. એટલે પ્રભુપાદ તાત્પર્યમાં પણ લખે છે 19મા શ્લોકમાં કે ભાઈ ઐશ્વર્યનો તાગ પામવું શક્ય નથી. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. કારણ કે જીવાત્માની ઇન્દ્રિય કેવી છે? મર્યાદિત છે. તો પછી ભક્તો શું કામ સમજવાની કોશિશ કરે? બીજો પેરેગ્રાફ વાંચો તો ભગવાનને માપવા માટે કે પેલા હું જોઈ લઉં, જાણી લઉં કેટલીક વિભૂતિ છે, આટલા માટે કે બરાબર ખબર પડે તો આગળ જાણશું કે ભક્તિ કરશું? ના, અમૃત તુલ્ય લાગે ને એટલા માટે. સ્વાદુ પદે એટલા માટે ભક્તો છે જાણવાની કોશિશ કરે છે. અને હવે આગળ જે 20મો શ્લોક છે ત્યાંથી તમારી એક્સરસાઇઝ છે ચાલુ થાય છે. બરાબર. ઓકે, ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત બંનેમાં તેમની શક્તિઓ દરેક પ્રકારના અભિવ્યક્તિમાં રહેલી છે. તો ઓકે, અડધી મિનિટ બોલો. આમાં તો અડધી મિનિટ જ જો કે આપી છે દરેક માટે, એટલે 4 આપ્યા એટલે 2 મિનિટ થઈ જાય તમારા માટે. એટલે સેમ એક્સરસાઇઝ છે. જ્યારે તેઓ પ્રત્યક્ષ રીતે સશક્ત થાય છે ત્યારે અવતાર કહેવામાં આવે છે, પરંતુ જ્યારે પરોક્ષ રીતના સશક્ત થાય, અવતાર અને વિભૂતિ વચ્ચેનો ડિફરન્સ અહીંયા આપ્યો છે. ડાયરેક્ટ હોય એને અવતાર કહેવાય, પરોક્ષ રીતના જ્યારે શક્તિ સંચાલિત કરવામાં આવે તેને વિભૂતિ કહેવાય. પ્રત્યક્ષ રીતે સશક્ત અવતારો છે, જેમાં બરાબર કુમારો, નારદ, પૃથુ, અનંત વગેરે. જ્યારે જ્યાં સુધી વિભૂતિઓનો સંબંધ છે તેઓનું વિભૂતિઓ પ્રકરણમાં ભગવદ્ ગીતામાં ખૂબ સ્પષ્ટ વર્ણન કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવતમ 1.3.5. ઓકે, આ 20મા શ્લોકથી તમારી એક્સરસાઇઝ ચાલુ થાય છે. નાનો 5 મિનિટનો આપણે બ્રેક લઈએ. 3 ને 7 થઈ છે. 3 ને 12 તમે બધા આવી જાઓ ફ્રેશ થઈને, અને પછી આપણે સ્ટાર્ટ કરશું અમરીશનાથ કૃષ્ણ પ્રભુથી. બરાબર, તમારી પાસે લિસ્ટ તો હશે જ કે કોનું કઈ વિભૂતિ છે? જી પ્રભુજી. ઓકે, એટેન્ડન્સ વિમલા માતાજી મૂકી દેજો તમે. લોકો એટેન્ડન્સ ભરી દેજો. આ 5 મિનિટમાં કોઈને કીર્તન લેવું છે? એનીબડી? નેહલ માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લઈ લો હું કીર્તન. યસ, ઓવર ટુ યુ માતાજી. જય રાધા માધવ રાધા માધવ રાધે, જય દેવીર પ્રાણધન હે, જય દેવીર પ્રાણધન હે, જય રાધા મદન ગોપાલ રાધા મદન ગોપાલ રાધે, सीतानाथेर प्राणधन है,
सीतानाथेर प्राण धन है। जय राधा गोविंद गोविंद राधे। रूप गोस्वामी रे प्राण धन है। रूप गोस्वामी रे प्राण धन है। जय राधा मदन मोहन राधा मदन मोहन राधे। सनातनेर प्राण धन है। सनातनेर प्राण धन है। जय राधा गोपीनाथ राधा गोपीनाथ राधे। जय राधा गोपीनाथ राधा गोपीनाथ राधे। मधु पंडितेर प्राण धन है। मधु पंडितेर प्राण धन है। जय राधा दामोदर राधा दामोदर राधे। जीव गोस्वामी रे प्राण धन है। जीव गोस्वामी रे प्राण धन है। जय राधा रमण राधा रमण राधे। गोपाल भट्टेर प्राण धन है। गोपाल भट्टेर प्राण धन है। जय राधा विनोद राधा विनोद राधे। लोकनाथेर प्राण धन है। लोकनाथेर प्राण धन है। जय राधा गोकुल नंद राधा गोकुल नंद राधे। विश्वनाथेर प्राण धन है। विश्वनाथेर प्राण धन है। जय राधा गिरधारी राधा गिरिधारी राधे। जय राधा गिरधारी राधा गिरिधारी राधे। दास गोस्वामी रे प्राण धन है। दास गोस्वामी रे प्राण धन है। जय राधा श्याम सुंदर राधा श्याम सुंदर राधे। श्यामानंदेर प्राण धन है। श्यामानंदेर प्राण धन है। जय राधा बाके बिहारी राधा बाके बिहारी राधे। जय राधा बाके बिहारी राधा बाके बिहारी राधे। हरिदासेर प्राण धन है। हरिदासेर प्राण धन है। जय राधा कांत राधा कांत राधे। वक्रेश्वरेर प्राण धन है। वक्रेश्वरेर प्राण धन है। जय गांधर्विका गिरधारी गांधर्विका गिरधारी राधे। सरस्वतीर प्राण धन है। सरस्वतीर प्राण धन है। हरे कृष्ण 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण। थैंक यू माताजी। हरे कृष्ण। અમરીશનાથ કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. 2 મિનિટનો સમય બધા પાસે રહેશે, બરાબર? તો 2 મિનિટ તમને જે વિભૂતિ આપી છે એના ઉપર તમારે ચર્ચા કરવાની છે.
શરૂઆત કરો બાપુ, ચાલો. હરે કૃષ્ણ પ્રભુજી. આજે કૃષ્ણ. આપણે ભગવાનની વિભૂતિઓ વિશે જોઈ રહ્યા છે, એટલે કે ભગવાનની સ્પેશિયાલિટી જે 82 છે આ અધ્યાયમાં જ બતાવે છે પ્રમાણે. અને જે 10.20માં પ્રથમ વિભૂતિ પરમાત્મા છે, આદિ અને મધ્ય અને અંત, એ રીતે મને આપી છે. એટલે જો આપણે વિભૂતિ વિશે સમજવું હોય તો તેને 3 મુદ્દા વિશે ચર્ચા કરવી જોઈએ. પહેલી તો એનો અર્થ શું છે, એટલે કે એક્ઝામ્પલ તરીકે જોઈએ તો પરમાત્માનો અર્થ શું છે અને તેમની વ્યાખ્યા. એટલે કે જુદા પરમાત્મા એટલે પરમ આત્મા, જે જુદા જુદા રેફરન્સ આપણે આગળ જોઈશું. અને જે અહીંયા પરમાત્મા એ એમનો આદિ છે એમ સમજાય. બીજો મુદ્દો છે પરમાત્મા વિશેની માહિતી, જે આપણે જુદા જુદા રેફરન્સથી આપણે મેળવીશું, અને એ એમનો મધ્ય છે. તે જ રીતે ત્રીજો મુદ્દો છે પરમાત્માની વિભૂતિ, જે હોવાનું કારણ શું છે અને કારણના લીધે કેમ વિભૂતિ કહેવામાં આવે છે, જે છેલ્લો એમનો અંત જણાવેલો છે. એટલે કે ભગવદ્ ગીતા 10.20ના ભાગમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે અર્જુનને જણાવી રહ્યા છે કે તેઓ પોતાના વિસ્તારને લીધે સમગ્ર દસ્ય જગતના આત્મા છે. આ ભૌતિક સર્જન પહેલા ભગવાન પોતાનો મૂળ વિસ્તાર કરી પુરુષ અવતાર તરીકે પ્રગટ થઈ ત્યાંનું સર્જન કરેલું, અને તેથી જ તેઓ મહત તત્વ છે અથવા સમગ્ર વૈશ્વિક તત્વના આત્મા છે. ભગવાન શ્રી કૃષ્ણના 3 પુરુષાવતારમાં આપણે લઈએ તો પહેલો અવતાર મહાવિષ્ણુ એટલે કારણોદક્ષાય, બીજો ગર્ભોદક્ષાય વિષ્ણુ, અને ત્રીજો ક્ષીરોદક્ષાય જે પરમાત્મા રૂપે આપણા હૃદયમાં વસેલા છે. આ જ મહાવિષ્ણુ મહત તત્વમાં પ્રવેશ કરે છે, જે આત્મા છે. મહાવિષ્ણુ એ તેમના રોમમાંથી પ્રગટ કરેલા બ્રહ્માંડમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે ફરીથી જીવમાં પરમાત્મા રૂપે પ્રવેશ કરે છે, જે પરમાત્મા છે. અને આત્માના સ્ફુલિંગથી જ જીવોનું શરીર છે તે પણ આપણે અનુભવીએ છીએ, જેના લીધે શરીરનો વિકાસ થાય છે. તેમ પરમાત્મા એટલે કે પરમાત્મા કૃષ્ણ પ્રવેશ વિના જે આપણે હાલમાં જગત જોઈ રહ્યા છીએ તેનો વિકાસનું મૂળ કારણ પરમાત્મા છે. તેમના સિવાય કોઈ શક્યતા રહેલી નથી. આના રેફરન્સમાં આપણે જોઈએ તો સુબલ ઉપનિષદમાં પણ જણાવેલ છે કે હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ, ખૂબ ખૂબ ધન્યવાદ. 2 મિનિટ પૂરી થઈ ગઈ છે. તો ખૂબ મહત્વની વિભૂતિ છે અહમ આત્મા ગુડાકેશ. ખૂબ સરસ હતું પ્રભુજી. થોડુંક એમાં જે કઈ બાકી રહે થોડું ઘણું એડ કરતો જઈશું બધામાં, અને પછી આપણે ધીમે ધીમે આગળ વધતા જઈશું દરેક પાસે. તો ખૂબ મહત્વની વિભૂતિ, ભગવાન સર્વવ્યાપી. ભગવાન કહે છે કે અર્જુન તું એક જાણી લે ને, હું પરમાત્મા છું, કણ કણમાં બિરાજમાન છું. બરાબર. આનાથી મોટી વિભૂતિ કઈ હોઈ શકે? કણ કણમાં આ જગતની અંદર જે કઈ જોયે છે એની અંદર હું છું. બરાબર. અહમ આત્મા ગુડાકેશ. બરાબર. હે ગુડાકેશ, હે અર્જુન તું વિચાર કરી લે કે અહમ આત્મા. બરાબર. સંસ્કૃત ભાષાના કોઈ નિષ્ણાંત હોય તો એ અર્થ એવો કાઢે કે અહમ આત્મા એટલે હું આત્મા છું. બરાબર. પણ અહીંયા અહમ આત્મા એટલે હું જે આત્મા છું એની પણ આત્મા એટલે હું પરમાત્મા છું. સર્વભૂતાશય સ્થિત. બરાબર. આપણી અંદર આત્મા છે. બરાબર. અને જે પરમાત્મા છે કૃષ્ણ છે. એવું નહીં કે આપણી અંદર આત્મા છે એ જ કૃષ્ણ છે ને હું જ ભગવાન છું. એ માયાવાદ થઈ ગયો. બરાબર. ભગવાન, બરાબર, અને ભગવાનના જે ભક્તો છે સમજી શકે કે ભગવાન અને આત્મા અને પરમાત્મા બે જુદું જુદું છે. કારણ કે આગળ ભગવાને કહી દીધું છે આપણને, નત્વેવાહમ જાતુનાસમ નત્વમ નેમે જનાધિપા. હે અર્જુન, બરાબર, તારું ને મારું અસ્તિત્વ જુદું જુદું છે. 13મો અધ્યાય આપણે ભણશું ક્ષેત્રજ્ઞ. તમે 2 પ્રકારના ક્ષેત્રજ્ઞ છે, લોકલ અને યુનિવર્સલ. ત્યાંય ભગવાને કીધું છે કે નહીં હું તો યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ છું, તું લોકલ ક્ષેત્રજ્ઞ છે. બરાબર. તો આત્મા ને પરમાત્મા બે એક નથી. એટલે અહીંયા અહમ આત્મા જે વાત થઈ છે કોના માટે છે? ભગવાન માટે છે. અહમ આત્મા ગુડાકેશ પરમાત્મા માટેની વાત છે. બરાબર. એટલે પ્રભુપાદનું તાત્પર્ય જે વાત કરી પ્રભુજી એ રીતના ખૂબ સરસ છે. 3 પ્રકારના જે વિષ્ણુ જે છે એની ચર્ચા ત્યાં છે. કઈ રીતના જગત ની નિર્માણ થયું, કઈ રીતના મહાવિષ્ણુ, પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ. બરાબર. આ બધી ચર્ચાઓ ખૂબ ડિટેલમાં પ્રભુપાદ બરાબર સમજાવશે અંદર તાત્પર્યની અંદર. તમે લોકો વાંચજો. ઓકે, ચાલો નેક્સ્ટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. શ્લોક નંબર 21માં હું આદિત્યમાં હું વિષ્ણુ છું, જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુત્યમાં હું મરીચી છું અને નક્ષત્રમાં હું ચંદ્ર છું.
તો આપણે બધા જાણીએ છીએ કે ઋગ્વેદમાં વર્ણન થયું છે તે પ્રમાણે ઋષિ કશ્યપ ઋષિ અદિતિના જેમ દૈત્ય થયા અને અદિતિના આદિત્ય થયા, એમ આદિત્યો 12 છે. સૂર્યને પણ આદિત્ય કહેવામાં આવે છે, પરંતુ અહીંયા જે વર્ણન છે તે આદિત્યમાં તેમાં છે પહેલા આદિત્ય છે ઇન્દ્ર, જે ઇન્દ્ર રાજા તરીકે એમને આધિપત્ય હતું. પછી બીજા હતા ધાતા, પછી પર્જન્ય, ત્વષ્ટા, પુંસા, અર્યમાન જે અર્યમા તરીકે આપણે કહીએ છીએ પિતૃના દેવતા, ભગ, પછી વિવાસવાન, અને પછી 9મા જે ત્રિવિક્રમ તરીકે એમનો જન્મ થયો, પ્રગટ થયા હતા ભગવાન. અને એ ત્રિવિક્રમ એ જ આપણે વામન અવતાર તરીકે એમને આપણે ઓળખીએ છીએ. અને ભગવાન એમ કે છે કે એ ત્રિવિક્રમ છે, વામન અવતાર છે, એ હું વિષ્ણુ હું છું એવું ભગવાન કે છે. અને પછી બીજા 10મા છે અંશુમન, પછી વરુણ, મિત્ર, એવી ટોટલ 12 આદિત્યો છે. એમાં મેઇન છે ભગવાન એમ કે છે કે હું વિષ્ણુ છું એમાં. અને પછી ભગવાન એમ કે છે જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું. તો બ્રહ્મ સંહિતામાં અને ભાગવતમમાં બંનેમાં ઉલ્લેખ થયો છે કે સૂર્ય અને ચંદ્ર છે બંને ભગવાનની આંખો છે, એટલે એમાં ભગવાન કે છે હું તેજસ્વી સૂર્ય છું. પછી ભગવાન કે છે મરુતોમાં હું મરીચી છું, એટલે 50 પ્રકારના વાયુઓ આપણા શરીરમાં બ્રહ્માંડમાં અવકાશમાં 50 પ્રકારના વાયુઓ હોય છે. એમાં જે મરીચી છે એના બધા વાયુઓના અધિષ્ઠાતા દેવ તરીકે છે, એટલે ભગવાન એમ કે છે મરીચી છે એવું હું છું. અને નક્ષત્રમાં હું ચંદ્ર છું. તો આપણે જાણીએ છીએ કે 27 નક્ષત્ર છતાં, અને એ બધા છે પ્રજાપતિના દક્ષની પુત્રીઓ હતી, અને એ પુત્રીના લગ્ન છે એ અત્રિ અનુષાના પુત્ર ચંદ્ર સાથે થયા હતા. અને ચંદ્ર છે એ નક્ષત્રના બધાના, જેને કહેવાય કે આપણા જ્યોતિષ શાસ્ત્રમાં અને આપણા ભૌતિક શાસ્ત્રની અંદર પણ જે આપણા ગ્રહ નક્ષત્રો ઉપર આપણો બહુ જ બધો પ્રભાવ છે. એમાં જે ચંદ્ર છે એનો ખૂબ પ્રભાવ રહે છે. આ જે 27 નક્ષત્રો છે એ બધા છે અશ્વિની, રોહિણી, આશ્લેષા, વિશાખા, મૂળ, કૃતિકા, ઉત્તર ભાદ્રપદ, પૂર્વ ભાદ્રપદ, ભરીણી, પુષ્ય, ઉત્તરાષાઢ. આ બધા જે નક્ષત્ર છે એમાં પણ 3 ભાગ છે કે એમાં જે 7 છે નક્ષત્ર, 9 નક્ષત્ર છે શ્રેષ્ઠ છે, પછી 9 નક્ષત્ર છે એ મધ્યમ છે, અને 9 નક્ષત્ર છે જેને કહેવાય કે નિમ્ન કક્ષાના છે. એટલે એ નક્ષત્રો ઉપર આપણા જે આપણું જે ગ્રહ નક્ષત્ર કહીએ છીએ ને આપણે આપણા જીવનમાં પ્રભાવ પડે છે, એ આ 27 નક્ષત્ર છે. એના જે ચંદ્ર છે, એના જે મેઇન દેવતા છે એ ચંદ્ર છે, એટલે ભગવાન એમ કે છે હરે ચંદ્ર છે કૃષ્ણ. હું છું. હરે કૃષ્ણ. થેન્ક યુ. ખૂબ સરસ માતાજી, થેન્ક યુ. ખૂબ સરસ રિસર્ચ કરીને લાવ્યા છો નક્ષત્ર વિશે. વેરી ગુડ. તો હવે જે કઈ વિભૂતિની આગળ ચર્ચા થશે ને, 2 કેટેગરીમાં વિભૂતિની ચર્ચા થશે. એક તો કોઈ કેટેગરીમાં કોઈ બેસ્ટ હોય, ધારો કે કેટેગરી છે આદિત્યો. આદિત્ય કેટલા છે તો કે 12. 12 માંથી બેસ્ટ કોણ છે તો કે ભાઈ એ હું છું, કૃષ્ણ કહે છે વામનદેવ. બરાબર. એટલે કોઈ એક કેટેગરીમાં એક બેસ્ટ હશે એને વિભૂતિ કહેવાય, અને કોઈમાં એક સારો ગુણ હોય, બરાબર, તો એને વિભૂતિ તરીકે આગળ આવશે. ધ્રુતિ, બરાબર, ક્ષમા, આ તો આને વિભૂતિ કીધી છે. સમસ્ત જીવોની પ્રાણ શક્તિ, તો આ એક ગુણ થઈ ગયો પર્ટિક્યુલર, તો એને વિભૂતિ કહેવાય. અને એક આખી કેટેગરીમાં કોઈ ટોપ હોય એને બરાબર વિભૂતિ કહેવાય. તો આદિત્ય નામ અહમ વિષ્ણુ, બરાબર. તો તમને ખબર છે અદિતિ અને કશ્યપ, બરાબર, એમના જે પુત્ર થયા આદિત્ય, જેની સંખ્યા કેટલી હતી? 12, જે માતાજી આપણને નામ સહિત કીધું છે, જેનું વર્ણન ઋગ્વેદ ની અંદર પણ એનું વર્ણન આવે છે. જ્યોતિઓમાં તેજસ્વી સૂર્ય. સૂર્ય શું કામ અહીંયા કીધું છે તો કે ધેટ ઇઝ ઇમ્પોસિબલ કે સૂર્ય વગેરે જગતનું કોઈ અસ્તિત્વ હોય. બરાબર, આપણે વિચારી નથી શકતા કે સૂર્ય વગેરે જગતનું કોઈ અસ્તિત્વ નથી, બરાબર. કારણ કે આ જગતમાં જે કઈ પ્રકાશિત હોય, એક તો એ સૂર્ય દ્વારા જ પ્રકાશમાન છે. ઇવન ચંદ્ર પ્રકાશિત છે તો એ બરાબર રિફ્લેક્શન બાય સૂર્ય, બરાબર. ચંદ્ર ખાલી એનું પરાવર્તન આપણને આપે છે. બીજો, જગતમાં કોઈ પણ જીવ કે કોઈ પણ વસ્તુ સૂર્ય વગર અસ્તિત્વ ધરાવી શકતી નથી. તમે બરાબર એકદમ સાદું ઉદાહરણ લઈ, દૂધ ક્યાંથી આવે તો કે ગાય, બરાબર. ગાય દૂધ કેવી રીતના આપે તો કે ઘાસ ખાય તો, બરાબર. ઘાસ કેવી રીતના ઉગે તો કે વરસાદથી ઉગે. વરસાદ કેવી રીતના આવે તો કે ભાઈ વાદળો લાવે સમુદ્રમાંથી, બરાબર, ને એનું બાષ્પીભવન થઈને. અચ્છા, બાષ્પીભવન કેવી રીતના થાય તો સૂર્યની ગરમીથી, બરાબર. એટલે ઇમ્પોસિબલ છે કે સૂર્ય વગર આ જગતનું કોઈ અસ્તિત્વ હોઈ શકે, અને એ સૂર્ય અને ચંદ્ર ભગવાનની આંખો છે, જેમ તમે વાત કરી એમ, બરાબર. પછી મરુતોમાં ભગવાન મરીચી. 49 મરુતો છે. ઋષિ કશ્યપ અને દિતિના પુત્ર તરીકે, બરાબર, હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ થયા દૈત્યો, અને ભગવાન એને મારી નાખ્યા. ભગવાનને તો કઈ કહી ના શકે, બરાબર, દિતિ. તો એને કશ્યપ ઋષિને કીધું કે ભાઈ તમે મને એવો મંત્ર આપો જેથી હું દેવરાજ ઇન્દ્રનો વધ કરે ને એવો પુત્રને જન્મ આપું, બરાબર. હવે કશ્યપ ઋષિ સમજાવે છે કે ભાઈ નહીં, આવું આપણે ના કરવું, જે આપણે ભક્ત છે કે દેવરાજ ઇન્દ્રનો વધ કરે. તો એકે રીતના દિતિ માનવા તૈયાર નથી. તો કશ્યપ ઋષિ કે કાંઈ વાંધો નહીં, હું આપું, પણ જો નિયમ બહુ ચુસ્ત રહેશે, બરાબર. એમાં હું જે મંત્ર આપું, મંત્ર જાપમાં જો કઈ વિધિમાં કઈ ભૂલ થઈ,
નિયમ કઈ તૂટ્યો તો ઊંધું થશે. શું થશે? તો કે આવનાર પુત્ર છે ઇન્દ્રનો વધ નહીં કરે, એનો મિત્ર બની જશે. બરાબર. એટલે આ આપ્યો બરાબર ને. હવે તો કશ્યપ ઋષિ તો ભગવાનના ભક્ત એટલે તો વિચારીને જે કઈ કર્યું એ તો દીધું. અને મંત્ર જાપ કરતા હતા, એમાં એક દિવસ એ હાથ કઈક જમ્યા હશે અને હાથ મોઢું ધોયા વગર ફરીથી જપ કરવા બેસી ગયા. હવે તમને અત્યારે ખબર છે કે આપણે લોકો ચેન્ટિંગ કરતા હોય ને તો આપણે કઈ ખાઈએ તો આપણે પેલા પાણી પીવું પડે, પછી બેડ બેગ સાઈડમાં મૂકવી પડે, પ્રસાદ લીધો, પાણી પીવું પડે, બરાબર, મોઢું સાફ થાય પછી પાછું તમે ચેન્ટિંગ ચાલુ કરી શકો. તમે ખાતા ખાતા ચેન્ટિંગ કરી શકતા નથી, બરાબર. એઠા મોઢે ચેન્ટિંગ ના થાય. તો એમનાથી એ થયું, નિયમ તૂટી ગયો. નિયમ તૂટી ગયો એટલે કશ્યપ ઋષિએ કીધું હતું કે આવનાર બાળક હવે શું થશે? ઇન્દ્રનો ભાઈ બની જશે, મિત્ર થઈ જશે. પણ આ વાતની ઇન્દ્રને ખબર નહોતી. ઇન્દ્રને એવું જ હતું કે આવે છે મને મારવા માટે આવે છે. ઇન્દ્ર સૂક્ષ્મ સ્વરૂપે દિતિના ગર્ભમાં પ્રવેશ કરે અને એ એક ગર્ભના 49 ટુકડા કરી નાખે છે ઇન્દ્ર. 49. અને જયારે 49 ટુકડા જયારે એનો પ્રસવ થાય છે તો એ અલગ અલગ 49 મરુતો તરીકે એનો જન્મ થાય છે, બરાબર. અને પછી નારદજી આવે છે અને સમજાવે છે કે નહીં આ તો બરાબર. અને એ બધા જે મરુતોમાં જે મરે છે, નક્ષત્રોમાં ચંદ્ર ટોટલ 27 નક્ષત્ર માતાજીએ કીધું. એમાં ચંદ્ર એટલા માટે મહત્વ છે કે ચંદ્ર મનને રિપ્રેઝન્ટ કરે છે. તમે જ્યોતિષ શાસ્ત્ર થોડું ખ્યાલ હોય તમને ખબર હશે, મન, બરાબર. ચંદ્ર છે એ મન એ ડાયરેક્ટ. ધારો કે કોઈને બહુ ગુસ્સો આવતો હોય તેને ચંદ્રની વીંટી પહેરાવી દેતા હોય જ્યોતિષી. તમે ઘણા પહેરી હશે ને ઘણા બધા પહેરતા હોય છે, બરાબર. કારણ કે મન એવ મનુષ્યાણામ કારણ બંધ મોક્ષયો. મન જ આ છે જે આપણા બંધ અને મુક્તિ, અને એને ચંદ્ર એ ડાયરેક્ટ સંબંધ છે. ઓકે, તો આ રીતના આ બધી વિભૂતિઓ છે. નેક્સ્ટ, હરે કૃષ્ણ. ચાલો, હરે કૃષ્ણ. અસિતા માતાજી. યસ, ચાલો. એટલે નેક્સ્ટમાં 10.22 વેદાનામ સામવેદોસ્મિ દેવાનામસ્મિ વાસવઃ ઇન્દ્રિયાણામ મનશ્ચાસ્મિ ભૂતાનામસ્મિ ચેતન. એટલે જે આપણા 4 વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, એમાં ભગવાન કહે છે કે હું સામવેદ છું. એટલે સામવેદમાં જેવી રીતે યુગવેદમાં બધી ઋચાઓ છે એમાંથી ઘણી ઋચાઓ સામવેદમાં પણ છે. અને એ સ્તુતિના અને સંગીતમય ગ્રંથ વેદ છે કે કેવી રીતે ભગવાનને પ્રસન્ન કરીને એમને સ્તુતિ ને ઉપાસના કેવી રીતે કરવી, સંગીતમય સુરમય. એટલે ભગવાન એમાં સામવેદ છે એવું કીધું છે. દેવાનામ અસ્મિ વાસવઃ એટલે ઇન્દ્ર જે દેવોમાં જે રાજા છે એ ઇન્દ્ર રાજા. હરે કૃષ્ણ પ્રભુ જી સંભળાય? હાજી, યસ યસ, એકદમ ક્લિયર છે. ઓકે, એટલે દેવોના જે પણ બધા દેવ છે એ બધાના રાજા ઇન્દ્ર જે છે એ જે સર્વશ્રેષ્ઠ દેવતાઓમાં જે ગણાય છે, જે શાસક કરે છે બધા દેવતાઓનું, અને એમની પાસે બહુ જ પાવર પણ ખરો જે છે. એ બધી વસ્તુ ભગવાનના લીધે છે એવું ભગવાનનું કેવું છે. એટલે આમાં ભગવાન એ સ્વરૂપે આપણે જોઈ શકીએ છીએ. ઇન્દ્રિયાણામ મનશ્ચાસ્મિ એટલે જે આપણી ઇન્દ્રિયો છે, આમ તો 5 જ્ઞાનેન્દ્રિય છે અને 5 કર્મેન્દ્રિય, એવી રીતે જે 11 અને મન 6મી ઇન્દ્રિય, જે મનઃસ્થાની ઇન્દ્રિયાણી ભગવદ ગીતામાં આપણે 15મા અધ્યાયનો શ્લોક પણ આવે છે કે જે બહુ અગત્યની ઇન્દ્રિય ગણાય છે. તો એ 11 ઇન્દ્રિયોમાં ગણો તો એ મન એ ભગવાનની વિભૂતિ છે. અને જ્ઞાનેન્દ્રિય તરીકે 5મું અને 6ઠ્ઠી આ ગણો તો પણ એ મન. અને હમણાં તમે કીધું પ્રભુજી, હું બોલવાની જ હતી કે મન એવ કારણમ મોક્ષયો મનુષ્યાણામ કારણમ. તો મન એ મનુષ્યનો શત્રુ પણ બની શકે છે અને મિત્ર પણ બની શકે છે, મોક્ષનું કારણ પણ એ બની શકે છે. એટલે ભગવાનની વિભૂતિ તરીકે મનને રિપ્રેઝન્ટ અહીં કરી છે. અને મન એ બધી જ ઇન્દ્રિયોનું એક હબ છે. એટલે કે તમારે કોઈ પણ શ્રવણ ઇન્દ્રિય કે જોવાની ઇન્દ્રિય કે બધી ઇન્દ્રિયોની ઇફેક્ટ મન પર થતી હોય છે, અને દરેક વસ્તુની રિફ્લેક્શન મન પર થતું હોય છે, ને ત્યાંથી જ આવતું હોય છે. એટલે જો એ મન જ્યાં હોય ત્યાં જ તમે તમારી બધી ઇન્દ્રિયોને ફોકસ પણ કરી શકો છો અને એમાંથી આઉટપુટ મેળવી શકો છો. એટલા માટે મનને અહીંયા સર્વોપરી ભગવાનની વિભૂતિ ઇન્દ્રિયોમાં ગણાવી છે. અને ભૂતાનામસ્મિ ચેતના એટલે જે પણ જીવંત જે પણ બધી ચેતના જે રહેલી છે, ચેતના એટલે પ્રાણ શક્તિ જે છે એ ભગવાનની વિભૂતિ છે. એટલે પ્રભુપાદે તો આ શ્લોકમાં ખાલી ચેતનાનું જ મહત્વ એટલે ભાવાર્થમાં એ જ એક માત્ર દર્શાવ્યું છે. અને આપણે જાણીએ છીએ એમ કૃષ્ણ કોન્શિયસનેસ, અને કોન્શિયસનેસ ચેતનાનો ઇંગ્લિશ આપણે જે બહુ જ સમજી રહ્યા છે. તો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે આગળ જે પાર્ટિસિપન્ટ છે તમારા મોબાઈલમાં સ્ટોપ વોચ ચાલુ કરજો, બરાબર ને? 2 મિનિટમાં પૂરું થાય એ રીતના કરજો, બરાબર? 3 મિનિટ થઈ ગઈ માતાજીને, એટલે મારે તમને સ્ટોપ કરવા પડ્યા છે. પણ ઓલમોસ્ટ કવર થઈ ગયું, કારણ કે પ્રભુપાદે ભાવાર્થમાં આપણને ચેતના સિવાય બીજું આપ્યું નથી, કારણ કે આપણા માટે મહત્વનું ચેતના છે. અને મેં તમને પહેલા કીધું એમ કે વિભૂતિ છે ભક્તો માટે કઈ ખાસ બહુ મહત્વનો વિષય નથી, છતાં આપણે સમજીએ નવા નવા ભક્તો છે એટલા માટે. વેદોમાં સામવેદ શું કામ? તો કે સુંદર સુંદર સ્તુતિઓ છે. ગરુડું મહારાજ ઉડે છે અને જે પાખો ફફડાવે છે ગરુડું મહારાજ, તો એની પાખોનું જે ધ્વનિ છે એ શું છે? એ સામવેદના મંત્રો છે, સ્તુતિ, કારણ કે ભગવાનને સાંભળવા બહુ ગમે છે, બરાબર? દેવોમાં રાજા ઇન્દ્ર, ઇન્દ્ર પાસે જે કઈ ક્વોલિટી છે ભગવાનના કારણે છે. સત્તા કોણે આપી? ઇન્દ્રને, ભગવાને આપી છે. એક વખત બરાબર ભગવાને રિયલાઇઝેશન કરાવ્યું ને, બરાબર, ગિરી ગોવર્ધન મહારાજ વાળી લીલા કરી તો રિયલાઇઝેશન કરાવ્યું કે ભાઈ કોણ છે ભગવાન, કોણ છે. ઇન્દ્રને થોડી વાર એવું થઈ ગયું હતું, ઘમંડ આવી ગયો હતો. આવું ઘણી વાર થયું છે. આગળ પણ ઇન્દ્રને એક વાર એવું થયું હતું કે ના ના, મારું આયુષ્ય તો બહુ મોટું છે, બરાબર? નારદજી પાસે જાય છે, નારદજીને લોમાસ ઋષિ પાસે લઈ જાય છે ને, બરાબર? લોમાસ ઋષિ પોતાનું ઘરનું ઝૂંપડી પણ બનાવતા નથી. લોમાસ ઋષિ કે ટાઈમ ક્યાં છે મારી પાસે? અચ્છા, તો લોમાસ ઋષિનું આયુષ્ય કેટલું? તો કે એના શરીરમાંથી એક જે વાળ ખરે રૂવાટી, તો એ બ્રહ્માજીનું આયુષ્ય બરાબર છે. તો વિચાર કરો કે એનું આયુષ્ય કેટલું લોમાસ ઋષિનું? તો કે મારી પાસે ટાઈમ નથી. અને તમને ને મને એમ થાય કે બહુ ટાઈમ છે, ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામમાં આપણે મથી લઈએ થોડાક. તો બરાબર ને? ઇન્દ્ર અને મન, બધી ઇન્દ્રિયનું હબ છે મન છે. માતાજીએ સરસ સમજાવ્યું કે મન જ્યાં સુધી જોડાય નહીં ને ત્યાં સુધી, ઇવન આંખની સામેથી એ વસ્તુ પસાર થઈ જાય, તમને ખબર ના હોય, જો મન એમાં ના જોડાયું હોય તો. આવું ઘણી વાર થાય ને, બરાબર? આપણે કહેવાય ને કે નથી, અથવા તો વસ્તુ કોઈક ચાલતી હોય, સંભળાતી હોય, કાને છે, બધું છે, પણ આપણે સાંભળ્યું જ નથી. કાં? તો કે મન નો. આવું થાય. ચંચલમ હિ મનઃ કૃષ્ણ રમાથી બલવદ્રઢમ તસ્યા અહમ નિગ્રહ મન્યે વાયુરેવ સુદુષ્કરમ. મન બહુ અઘરી આઈટમ છે, એટલે તો આગળ કે છે ને, અર્જુન પ્રભુ તમે કહો તો હું વાયુને રોકી દઉં, મન નહીં, બીજી વાત કરો. અને છેલ્લે ચેતના, બરાબર? ચેતના છે તો આ જગતમાં બરાબર બધા છે, ચેતના વગેરે શક્ય નથી. જે કઈ સગા છે એ ચેતનાના કારણે સગા છે. હજારો આપણા સગા છે, ચેતના નીકળી ગઈ તરત જ બરાબર આપણે સળગાવી દેશે. જે કઈ રિલેટિવ છે કોના છે? આમ લાગે શરીરના છે, પણ એ તો અંદર ચેતના છે એટલા માટે. બાકી ગમે એટલો પ્રેમ કરનાર પત્ની હોય, પ્રેમાળ પત્ની હોય, બરાબર, અને એના પતિ નું ધારો કે મૃત્યુ થાય તો ડેડ બોડીને ઘરમાં રાખશે કે ના ના હું બહુ પ્રેમ કરું, 2-4 દી રાખો, બેડરૂમમાં ઉડાવો, બરાબર ને, મારે એની વાતો કરવી છે, રાખો. થાય એવું? ના થાય, બરાબર ને? ચેતના. ઓકે, ચાલો નેક્સ્ટ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. શ્લોક નંબર 23 કે છે, હું સર્વ રુદ્રોમાં શિવજી છું. તો જે રુદ્ર છે એ 11 રૂપ છે એમના. એક તો કપાલી, પિંગલ, ભીમ, વિરૂપાક્ષ, વિલોહિત, શાસ્તા, અજપાદ, આપિર્બુદ્ધ, શંભુ, ચંડ અને ભવ. તેમાં જે શિવજી છે, શંકર ભગવાન છે, એ એમના વિભૂતિ છે ભગવાનના. અને શિવજી છે એ તમોગુણને રિપ્રેઝન્ટ કરે છે, પણ પોતે તમોગુણી નથી. એ ભક્તોને ભગવાન સાથે મળવાનું કામ કરે છે. પછી બીજું કીધું છે કે યક્ષમાં હું કુબેર છું, રાક્ષસોમાં ને યક્ષમાં. તો કુબેરજી છે એ ખજાનજી છે, મહી ડિપાર્ટમેન્ટ છે એ સંભાળે છે. અને ભગવાનને પણ વિભૂતિ છે, કારણ કે કુબેરજી છે કુબેર ભંડારી આપણે એમને કહીએ છીએ. પછી વસ્તુઓમાં અગ્નિ છે, મુખ્ય ભગવાનનું જે વિભૂતિ છે. તેમાં 8 વસ્તુઓ છે: દ્રોણ, પ્રાણ, ધ્રુવ, અર્ક, અગ્નિ, દોષ, વસુ અને વિભા વસુ. તો એ ભાગવતમાં 8 નામ આપ્યા છે, પણ એમાંથી અગ્નિ છે એ ભગવાનની વિભૂતિ છે. અને 8 વસ્તુઓ જે છે એમાં આપણે એક છે ભીષ્મ પિતામાં પણ આવી ગયા એમાં, જયારે એમનું જન્મ થયું હતું ત્યારે એ સ્ટોરી આપણને બધાને ખબર છે. તો એ પણ એમાં છે. પછી લાસ્ટ છે એમાં બધા પર્વતો, એમાં મેરુ હું છું. તો મેરુ પર્વત છે એ સમુદ્ર મંથન જયારે થયું હતું ત્યારે પણ મેરુ પર્વતને વચમાં મંદ્યાણીની જેમ રાખવામાં આવ્યું હતું અને એનાથી મંથન કરવામાં આવ્યું હતું. તો એની જે મેરુ પર્વત છે એની હાઈટ એટલી મોટી છે ને કે એકદમ ઘણા બધા યોજન સુધી છે, અને અત્યારે પણ એ છે. અને ત્યાં ઘણા બધા સમૃદ્ધ છે, એકદમ સોના મતલબ એટલું બધું ત્યાંથી રત્નો અને બધા નીકળે છે. પણ અત્યારે આપણા કલયુગમાં જે છે એ દ્રશ્યમાન નથી, પણ એકચ્યુઅલી હમણાં પણ છે મેરુ પર્વત. તો એ પણ ભગવાનને રિપ્રેઝન્ટ કરે છે, એટલે કે એમનું વિભૂતિ છે. અને એક જગા ઉપર સ્થિર નથી રહેતું, એ એટલા માટે જ આમ ફરતું હોય છે. અને ભગવદ્ ગીતામાં 10.8 થી 11 એ સુમેળનું મળતા જેવું જ રિપ્રેઝન્ટ કરે છે. હરે કૃષ્ણ ઓકે, પ્રભુ. થેન્ક યુ. હરે કૃષ્ણ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. બરાબર ને? 4 વિભૂતિઓ, એમાં ખાસ શિવજી,
તમે જે રેફરન્સ લાવ્યા છો ને લગભગ પદ્મ પુરાણનો છે, કપાલી, બરાબર ને, એ જે ચંડ કપાલી એ ભાગવતમ ની અંદર પણ આપ્યા છે એ 11 રુદ્રોના નામ, 3, 12, 12, ત્રીજો સ્કંદ, 12મો અધ્યાય, 12મો શ્લોક. ત્યાં એ 12 રુદ્રોના નામ ભાગવત ની અંદર આપ્યા છે. સુખદેવજી, વેદવ્યાસજી, તો વાંચજો. બરાબર, તમે લાવ્યા છો એ પણ સાચો છે, અને અહીંયા હું આપું છું એ સોરી શ્રીમદ ભાગવતમ નો રેફરન્સ છે. એટલે આપણને જ્યાં સુધી ભાગવતમ નો રેફરન્સ મળે તો આપણે ભાગવતમ વધારે પ્રેફર કરીએ છીએ, કારણ કે અલ્ટિમેટલી એમની ચોડ છે ને, એટલા માટે. બરાબર, તો યસ, તમે એમાં સમજાવ્યું છે કે સૌથી ઉપર શિવજી છે. યસ, કારણ કે વૈષ્ણવ નામ યથા શંભુ. ઘણા બધા લોકો મોટા ભાગના આમાં કન્ફ્યુઝ હોય, શિવજી કોણ છે? બરાબર, ભગવાન છે, શિવજી ભગવાન છે કે કૃષ્ણ ભગવાન છે? આમાં કન્ફ્યુઝન હંમેશા રહે છે. અને શૈવ અને વૈષ્ણવ વચ્ચે હંમેશા આ શીત યુદ્ધ વર્ષોથી ચાલતું આવે છે. બરાબર ને, તો સમજવાની જરૂર છે કે શિવજી છે સેવક ભગવાન છે, ભગવાન તો છે, સેવક ભગવાન છે. અને એ શંકરષણજીનો જ વિસ્તાર છે. જગન્નાથ, બલદેવ, સુભદ્રામાં ત્યારે તમે બલદેવજીને પ્રણામ કરો છો ને, તો એમાં શિવજી ઇન્ક્લુડિંગ છે, એમાં છે જ, એમાં નિત્યાનંદ પ્રભુ છે, એમાં બલરામજી છે. કારણ કે એ જ શંકરષણ સ્વરૂપ આગળ જઈને એ સદાશિવ સ્વરૂપ ધારણ કરે ને, એ સદાશિવ છે આગળ શિવજી છે રુદ્ર સ્વરૂપે પ્રગટ થાય છે. એટલે આ આપણે ખબર હોવી જોઈએ. અત્યારે શ્રાવણ માસ ચાલે છે, શિવજીને આપણે દંડવત પ્રણામ કરવા જાય તો શિવજીમાં આપણે બલરામજીના દર્શન થવા જોઈએ, શિવજીમાં આપણે કૃષ્ણજીના દર્શન થવા જોઈએ, જવામાં કઈ વાંધો નથી. બરાબર, શિવજીમાં આપણે સેવક ભગવાનના દર્શન થવા જોઈએ, મહાન વૈષ્ણવના દર્શન થવા જોઈએ. ને આપણે એની પાસે માગવું જોઈએ કે ના, મને કૃષ્ણ આપો. એ આપી શકે, કારણ કે આદિ ગુરુ છે. એટલે તો 4 પરંપરામાં એક ગુરુ પણ છે, જ્યાંથી રુદ્ર સંપ્રદાય શરૂઆત થયો, આગળ પુષ્ટિ માર્ગીય સંપ્રદાય, જેમાં શ્રીપાદ વલ્ભાચાર્યજી આવ્યા, આદિ ગુરુ છે. પછી કુબેર, તમને ખબર છે, રાવણનો ભાઈ. બરાબર, જેમનું પુષ્પક વિમાન એમનું પોતાનું હતું, એ રાવણે લઈ લીધું, આગળ એ પાછું બરાબર વિભીષણ પાસેથી ભગવાન પાસે ગયું. ઓકે, અને વસુઓમાં અગ્નિ, અને છેલ્લે મેરુ પર્વત. મેરુ તો ડગે પણ જેના મન ના ડગે રે પાનબા. મેરુ ડગે, મન ના ડગવું જોઈએ. બરાબર ને, એટલે આ મેરુ એકચ્યુઅલી ની હાઈટ બહુ વધારે છે, 1,00,000 યોજન કીધી છે ને, 1 યોજન એટલે 12 કિલોમીટર થાય. એટલે એની હાઈટ 12,00,000 કિલોમીટર હાઈટ છે મેરુ પર્વત, 12,00,000 કિલોમીટર એટલી ઊંચાઈ છે. એટલે એ ડગે છે અને એ ચલાયમાન થાય છે, એટલે કે છે મેરુ તો ડગે. વિચાર કરો, પાનબાઈ ને ગંગા સતીના ભજનમાં એને ખબર હતી કે મેરુ નામનો પર્વત છે અને એ ચલાયમાન થઈ શકે છે. વિચાર કરો કેટલું તત્વજ્ઞાન હશે ગંગા સતી પાનબાઈ ને, વિચાર કરો. ઓકે, ચાલો આગળ. હુ ઇઝ નેક્સ્ટ? 24મો શ્લોક. હરે કૃષ્ણ પ્રભુજી. યસ માતાજી, ચલો ઓવર ટુ યુ. અહીં ભગવાન કહે છે કે હે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું, સેના નાયકમાં હું કાર્તિકેય છું, અને જળાશયમાં હું સમુદ્ર છું. બૃહસ્પતિ છે, બૃહસ્પતિ દેવી દેવતાઓના ગુરુ હતા અને અંગીરા ઋષિના પુત્ર હતા. બૃહસ્પતિ ખૂબ હોશિયાર હતા, અને જ્યારે પણ દેવી દેવતાઓને યુદ્ધ વિશે કે કોઈ પણ નિયમો વિશે જાણવું હોય ત્યારે બૃહસ્પતિ હંમેશા તેમને માર્ગદર્શન આપતા હતા, વ્રત, ઉપવાસ વગેરેના માર્ગદર્શન આપતા હતા. પછી સેના નાયકોમાં હું કાર્તિકેય છું. કાર્તિકેયને આપણે બધા ઓળખીએ છીએ, તે ભગવાન શિવ અને પાર્વતીના મોટા પુત્ર હતા. જ્યારે પણ દેવી દેવતાઓ ઉપર વિઘ્ન આવે અથવા કોઈ પણ યુદ્ધ કરવાનો નોબત આવે ત્યારે તેઓ હંમેશા કાર્તિકેયને યાદ કરતા હતા અને તેમને બોલાવતા હતા અને તેમને યુદ્ધમાં સેનાપતિ બનાવતા હતા. અને કાર્તિકેય યુદ્ધમાં સેના નાયક તરીકે આગળ રહેતા હતા. અને આ પણ ભગવાનની વિભૂતિ છે, અને તેમનામાં એક એક શક્તિ ભગવાને આપેલી છે. અને જળાશયોમાં હું સમુદ્ર છું. આપણી આજુબાજુ ઘણા બધા નાના નાના સરોવર, ડેમો બધું હોય છે, પણ સમુદ્ર જેટલા વિશાળ હોતા નથી. સમુદ્ર ખૂબ જ અગાધ વિશાળ સમુદ્ર છે. આપણે ખરેખર સમુદ્રની કેટલી ઊંડાઈ છે અત્યાર સુધી કોઈ મનુષ્ય માપી શક્યું નથી. સમુદ્રના કેટલા ભાગમાં વહેંચાયેલો છે તે પણ કોઈ મનુષ્ય અત્યાર સુધી જાણી શક્યો નથી. તેથી સમુદ્રને અગાધ સમુદ્ર કહેવામાં આવે છે, અને તેમાં આ ગુણવત્તા પણ ભગવાને આપેલી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી, ખૂબ સરસ. તો બૃહસ્પતિ જે દેવતાઓના ગુરુ, પ્રબળ જ્ઞાની, બધા જ દેવતાઓના ગુરુ એટલે બૃહસ્પતિ. અને એ બૃહસ્પતિના પૃથ્વી ઉપર એક મહાન શિષ્ય, એ કોણ? પૃથ્વી ઉપરના મહાન શિષ્ય કોણ છે? બૃહસ્પતિના શિષ્ય ભૂલાઈ ગયા પાછા? ઉદ્ધવજી મહારાજ. ઉદ્ધવ, બરાબર. ઉદ્ધવજી મહારાજ છે બૃહસ્પતિના શિષ્ય હતા. વિચાર તો કરો,
કેટલા પ્રકાંડ જ્ઞાની હશે. બરાબર. મેં એકવાર તમને ઓલી કથા કીધી, તમને યાદ હોય તો. પછી ભગવાન કૃષ્ણ એમ કે છે, ઉદ્ધવ તું બહુ જ્ઞાની છો ને, વૃંદાવન એકવાર આટો મારતા હોય તો ભાઈ થોડા દિવસ જાતો. ઉદ્ધવજીને એમ થયું કે હમણાં જઈશ, તત્વ જ્ઞાન આપીશ, સવારે ગયો અને સાંજે પાછો. 6 મહિના રોકાઈ ગયા ત્યાં, 6 મહિના વૃંદાવન. બરાબર. આગળ કાર્તિકેય, શિવજીના દ્રોણ જ્યેષ્ઠ પુત્ર, બૃહસ્પતિનો જ અવતાર કહેવાય. હરે કૃષ્ણ ગુરુ પ્રભુ. ગુરુ દ્રોણ. જે દ્રોણ છે એ બૃહસ્પતિનો અવતાર છે. ઓકે ઓકે, થેન્ક યુ પ્રભુ. તો શિવજી ના જ્યેષ્ઠ પુત્ર કાર્તિકેય મહારાજ, દેવતા તરફથી જ્યારે પણ યુદ્ધની ઘોષણા થાય એટલે હંમેશા આગળ હોય છે. અને જળાશયમાં સમુદ્ર ભગવાને કીધું છે, કારણ કે સમુદ્રમાં આપણે ક્યારેય સમુદ્રને જાણી શકવાના નથી અને જાણતા પણ નથી હજી. ખરેખર જે સમુદ્રની જે અંદરના જે ડિટેલ છે આપણે જાણવા માટે, તમે વિચાર કરો કે હિરણ્યાક્ષે પૃથ્વીને ઉપાડી અને જે સમુદ્રના તળિયે છુપાવી, એ સમુદ્ર કેટલો મોટો હશે. આપણને આ સમુદ્ર મોટો લાગે છે, તો આખી પૃથ્વી એક બીજા સમુદ્રમાં ડૂબાડી દીધી હતી હિરણ્યાક્ષે. વિચાર કરો કે સમુદ્ર કેટલો મોટો હશે. આજે પણ સાયન્ટિસ્ટો સમુદ્રના તળિયે જાય છે તો ત્યાં અલગ બીજું પાણી એને મળે છે. તમને ખ્યાલ છે પાણીની અંદર પાણી મળવું એટલે શું કામ? તો કે ઉપરનું પાણી ને નીચેના પાણીની ઘનતા જુદી જુદી છે. તો જ્યારે નીચે જાય છે ને, બરાબર, તો ત્યાં અંદર ફરીથી પાણીને ઊંચું કરી, મતલબ આ રીતના ઉપાડી શકે છે, કારણ કે એની ઘનતા જુદી છે. જેવો પાણી ઉપર લે છે ને મૂકે છે તો પાછું નીચે જતું રહે છે. ઉપર પાણી જ છે, નીચેથી પાણી લે છે તો ફરીથી હાથમાં લઈ શકાય છે. બરાબર. આ તમને મળશે યુટ્યુબમાં, એમાં સાયન્સના અમુક વિડીયોમાં, કારણ કે એની ઘનતા ત્યાં જુદી છે, નીચેના પાણીની ફરીથી જુદી છે. ત્યાંના ક્રિએચર જુદા છે. બરાબર. ત્યાંના જીવ છે જુદા છે, જે આપણે જે ક્યારે ઉપર આવતા નથી, કારણ કે ઓછી ઘનતા વાળા પાણીમાં જીવી જ નથી શકતા. તો એકદમ નીચે છે, જે ફૂલ એકદમ પ્રેશર હોય તો એ પ્રેશરમાં જ જીવી શકે છે, કે જ્યાં આપણી સબમેરીન પણ ચાલી શકતી નથી. સબમેરીન આપણી ફાટી જાય ત્યાં જાય તો આવું ઘણું બધું છે સમુદ્રમાં કે જે આપણે જાણી શકવા માટે સક્ષમ નથી. નેક્સ્ટ કોણ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ઓકે, પ્રભુજી. યસ, ચાલો હેમાંગી શ્લોક માતાજી બોલો. નંબર 25. હું મહર્ષિઓમાં ભૃગુ છું. ભૃગુ એ બ્રહ્માજીના પુત્ર હતા અને સપ્તર્ષિઓમાંના એક ઋષિ છે. જે તે અસિત, દેવલ, નારદ તેમના પુત્ર હતા બ્રહ્માજીના. જે ભૃગુ ઋષિને પ્રજોત્પત્તિનું કામ સોંપવામાં આવ્યું હતું, એટલે એમને પ્રજાપતિ પણ કહેવાય છે. અને ભૃગુ સંહિતાના રચયિતા ભૃગુ ઋષિ હતા અને તેમની પાસે સંજીવની વિદ્યા હતી. એ તેમના પુત્ર જે દાનવોના ગુરુ શુક્રાચાર્ય છે એમને આપવામાં આવી હતી. વાણીમાં દિવ્ય ઓમકાર છું, એટલે જે પણ વાણી આપણે સાંભળીએ છીએ એમાં ઓમકાર, કોઈ પણ ભગવાનનો આપણે શ્લોક લઈએ તો સૌથી પહેલા એમાં ઓમ આવે છે. પછી ગમે તે ભગવાન દેવી દેવતાનો હોય, પણ ભગવાન કહે છે કે ઓમથી જે શરૂ થાય, ઓમકાર હું પોતે જ છું. સર્વયજ્ઞોમાં પવિત્ર નામનો જપ હું છું. અત્યારના કળિયુગમાં જપ યજ્ઞ જ યજ્ઞ કહેવામાં આવે છે. અહીં કોઈ પશુ બલિ આપવામાં આવતી નથી. અને એ જપ યજ્ઞ એટલે આપણને જ આપ્યો છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. એ પોતે જ ભગવાન શ્રી કૃષ્ણ છે. અને સ્થાવરોમાં હું હિમાલય છું. આગળના શ્લોકમાં કીધું કે મેરુ જે સૌથી ઊંચો પર્વત છે એ મેરુ ઊંચું, પણ મેરુ ચલાયમાન છે, જ્યારે હિમાલય એ સ્થાવર છે, એક જગ્યાએથી એ ખસતો નથી. એટલા માટે હિમાલયને મેરુથી પણ શ્રેષ્ઠ ગણવામાં આવ્યો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા બીજી જે 4 વિભૂતિ છે મહર્ષિઓમાં ભૃગુ ઋષિ, આ એ જ ઋષિ છે. જયારે બધા ઋષિ કન્ફ્યુઝ થયા હતા ને, તો બધા ભેગા થઈને ભૃગુ ઋષિને કીધું હતું કે તમે જોઈ દો ને ભગવાન કોણ છે. પછી બ્રહ્માજી પાસે જાય છે, શિવજી પાસે જાય છે, છેલ્લે ભગવાન વિષ્ણુ પાસે જાય છે ને એના છાતીમાં પાટું મારે છે. તમને ખબર છે ને? બરાબર. આજે પણ ભગવાન એના જે છાપ છે એ ત્યાં ધારણ કરે છે. એ ભૃગુ ઋષિ છે. વિચાર કરો કે કોને આટલા શક્તિમાન બનાવ્યા હશે કે ત્યાં જઈને પણ ભગવાનની છાતી ઉપર પાટું મારી શકે. બરાબર, કારણ કે ભગવાનની વિભૂતિ છે. બરાબર. વાણીમાં દિવ્ય ઓમકાર. ઓમ વગર વૈદિક કાર્ય સંભવ નથી, વૈદિક મંત્ર સંભવ નથી, કારણ કે ઓમ 3 અક્ષર થી બને છે, અ, ઉ અને મ. અ ઇઝ કૃષ્ણ, ઉ એટલે ઉર્જા શ્રીમતી રાધારાણી, અને મ એટલે જીવ તત્વ. મહત તત્વમાંથી જયારે જીવ તત્વ આવે છે તો જીવ. બરાબર. કૃષ્ણ, રાધારાણી અને જીવ ત્રણેયનો સહયોગ ઓમ. બરાબર. અને સર્વ યજ્ઞ જે છે એમાં પવિત્ર નામ, કળિયુગનો યુગ ધર્મ છે. હરેર નામ હરેર નામ હરેર નામ એવ કેવલમ કલો નાસ્તિ એવો નાસ્તિ એવો નાસ્તિ ગતિર અન્યથા. બીજો કોઈ રસ્તો નથી, માત્ર ભગવાનનું નામ. બરાબર. અને છેલ્લે હિમાલય. તમે આજે પણ જો હિમાલય છે શ્રેષ્ઠ છે. સંતો છે હિમાલયમાં તપશ્ચર્યા કરવા જાય છે. બરાબર. અને ઇઝોલિનસ રાધાનાથ સ્વામી મહારાજનું જે બાયોગ્રાફી છે, અનેરો સફર,
ક્યારેક વાંચજો સમય મળે તો. મહારાજ ત્યાં ગયા હતા અને એના એક્સપિરિયન્સ એમાં લખ્યા છે. હિમાલયમાં જે અમુક એવા મિસ્ટિક પાવર વાળા યોગીઓ છે, હવામાં ઉડતા હતા, બરાબર, આવા બધા યોગીઓ મહારાજ તો એને મળ્યા હતા, બરાબર, એમની સાથે વાર્તાલાપ થયો હતો મહારાજનો. તો મહારાજ લખે છે મિસ્ટિક પાવર એ બધા. તો આજે પણ હિમાલયના માટે ફેમસ છે. પાંડવો પણ તે તરફ ગયા હતા, નારદ મુનિ પણ એ તરફ ગયા હતા, બરાબર ને. આજે પણ ઘણા યોગીઓ ત્યાં બેઠા છે. અને આટલી બધી ટેકનોલોજીઓ છતાં પણ જો હિમાલય આજે પણ દુષ્કર છે. હિમાલયને સર કરવો એ દુષ્કર છે, બહુ અઘરું છે. યસ, ઓકે, ચાલો નેક્સ્ટ. જય કિશોરી હરે માતાજી. કૃષ્ણ પ્રભુજી. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. 10.26. હરે કૃષ્ણ. અવાજ નથી આવતો તમારો. વૃક્ષોમાં અશ્વસનું વૃક્ષ છું. એટલે કે અશ્વસનું વૃક્ષ છે એ બધા જ વૃક્ષોની અંદર સૌથી ઊંચું અને સુંદર વૃક્ષ છે, જેને વડનું વૃક્ષ કહેવામાં આવે છે. અને આ વૃક્ષ એટલું બધું પવિત્ર હોય છે કે આપણે ભારતના લોકો તેને નિત્યક્રમમાં પૂજી પણ છીએ. પછી કે છે કે દેવર્ષિઓમાં હું નારદ છું. દેવર્ષિ એટલે દેવ વત્તા ઋષિ, એવા દેવ કે જે ઋષિ સમાન છે. એટલે દેવર્ષિઓમાં નારદ મુનિ પૂજાય છે અને પૂજનીય છે. બ્રહ્માંડની અંદર તે સર્વશ્રેષ્ઠ ભક્ત છે અને ભક્તના રૂપમાં તે કૃષ્ણના એક પ્રતિનિધિ છે. એટલે દેવર્ષિ છે, ભગવાન કહે છે કે દેવર્ષિઓમાં હું નારદ છું. પછી છે ગંધર્વોમાં ચિત્રરથ. આપણે જાણીએ છીએ કે આપણા 14 લોક છે, એમાં ઉચ્ચતર લોકમાં એક લોક આવેલું છે ગંધર્વ લોક. એટલે ગંધર્વ લોકની અંદર જે છે શ્રેષ્ઠ ગાયક તરીકે જે છે એ ચિત્રરથ છે. એટલે ભગવાન કહે છે કે ગંધર્વ લોકમાં હું શ્રેષ્ઠ ગાયક ચિત્રરથ છું. અને સિદ્ધ પુરુષમાં હું કપિલ મુનિ છું. દેવહૂતિ માતાના જે પુત્ર હતા કપિલ મુનિ, એ કૃષ્ણના પ્રતિનિધિ તરીકે આવેલા હતા અને તે કૃષ્ણના જ એક અવતાર તરીકે ગણાય છે. અને શ્રીમદ ભાગવતમમાં એમનું તત્વજ્ઞાનનું પણ વર્ણન કરવામાં આવેલું છે. આપણી એક બુક પણ છે, દેવહૂતિ અને કપિલ મહારાજના ઉપદેશો. ત્યાર પછી જે કપિલ નામે ઋષિ, એક બીજા પણ કપિલ નામે ઋષિ પ્રસિદ્ધ થયા હતા, પણ એ નાસ્તિક હતા. એટલે આ કપિલ ઋષિ અને આ કપિલ મુનિમાં એમાં ફેર છે. પણ અહીંયા આપણે કપિલ દેવહૂતિના જે પુત્ર છે કપિલ, એમની વાત કરવામાં આવી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો અહીંયા જે 4 વિભૂતિ, એમાં અશ્વત્થનું વૃક્ષ, બરાબર, વડ, જેમાં વડ સાવિત્રીમાં માતાજીઓ બધા પૂજવા જતા હોય છે, બરાબર, એટલે ખૂબ પવિત્ર વૃક્ષ ગણાય છે આપણા માટે. દેવર્ષિઓમાં નારદ ભગવાનના મહાન ભક્ત. કોઈ વિઝા કે કોઈ પરમિટ ની જરૂર નથી. એની ટાઈમ એનીવેર ગમે ત્યાં જઈ શકે છે નારદજી. ઈચ્છા પડે તો કૈલાસ પર ઉપર જઈ શકે, ઈચ્છા પડે તો પૃથ્વી લોક ઉપર, ઈચ્છા પડે તો વૈકુંઠમાં જઈ શકે છે. અને મહાન સિંગર, બરાબર, અત્યારે જે કાંઈ બધા સિંગરો હોય, બરાબર, એ બધાને કહેવાય એને ચરણની એક રજ બધાને જેને કહેવાય પ્રદાન કરી હોય, એ બધા કહેવાય કે એના દેવતા સમાન કયો તો ચિત્રરથ છે, સિંગર, બરાબર. અને સિદ્ધ પુરુષોમાં કપિલ મુનિ, જે આપ માતાજી વાત કરી એમ. દેવહૂતિ માતા અને કપિલ દેવ, એમના પુત્ર, એમની વચ્ચેના જે ઉપદેશો શ્રીમદ ભાગવતમની અંદર ખૂબ ડિટેલમાં છે. બાળકના માસિક વિકાસ, સોનોગ્રાફીની શોધ તો હમણાં થઈ, બરાબર, પણ જ્યારે તો સોનોગ્રાફીની શોધ પણ નહોતી. પણ કપિલ મુનિના ઉપદેશોમાં એને એટલું ડિટેલમાં લખ્યું છે, બરાબર, કે માતાના ગર્ભમાં બાળક જે છે, બરાબર, એકદમ નાનું હોય, ક્યારે એમાં બુદ્ધિ આવે, ક્યારે એનું હાર્ટ ડેવલપ થાય, બધું એકદમ માસિક, બરાબર, સોનોગ્રાફી ઝાંખી પડે એટલું ડિટેલમાં આપ્યું છે કે આટલામાં દિવસે આ થાય, બરાબર. એને આપણને ભક્તિ યોગ લગતો સાંખ્ય યોગ આપણને આપ્યો છે. ઓકે, ચાલો નેક્સ્ટ. જિગ્નેશ ગોસાઈ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. મારે 27મો શ્લોક હતો, એમાં 3 વિભૂતિની વાત કરી છે કે અશ્વોમાં ઉચ્ચે શ્રવા ઘોડો, ગજરાજોમાં ઐરાવત અને મનુષ્યોમાં રાજા હું છું. હવે ઐરાવતની વાત કરીએ તો સમુદ્ર મંથન વખતે જે 14 રત્નો મળ્યા હતા એમાંનું એક ઐરાવત હાથી હતો અને ઇન્દ્રએ ભગવાન વિષ્ણુ પાસેથી દૈત્યોની મંજૂરીથી તેને પોતાના વાહન તરીકે રાખ્યો હતો. હવે ઐરાવતની લાક્ષણિકતા જોઈએ તો તે સફેદ રંગનો છે, લડાકો હાથી છે ને હાથીઓમાં રાજા ગણ્યો છે. તેને 4 દાંત છે જે અલગ અલગ 4 દિશાનું સૂચન કરે છે. બીજું, ઐરાવતની શક્તિ શેષનાગ પછી બીજા નંબરની છે. એમ કહેવાય છે કે પૃથ્વીને એની ધરીથી જો એક વખત એમાં પકડી રાખે તો ત્યાંથી ધરીથી છટકવા ન દે એટલી એની શક્તિ ગણી છે. ઐરાવતને કહેવાય છે કે 3 સૂંઢ છે, એટલે 3 માથા છે. જ્યારે દેવરાજ ઇન્દ્ર એ વરસાદ કરવા માટેનું આહવાન કરે છે ત્યારે ઐરાવત પાતાળ લોકમાંથી તેની સૂંઢ વાળે પાણી ખેંચી લાવી અને પૃથ્વી લોકમાં વરસાદ કરે છે.
રામાયણની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એરાવતની સૂંઢની સરખામણી હનુમાનજીની પૂંછ સાથે કરી છે કે એટલી શક્તિશાળી છે. બીજું, એરાવતના બીજા નામમાં એરાવણ છે, શ્વેત અસ્થિ છે, શ્વેત કુંજર છે. બીજું, આપણે ઉચ્ચેસવા ઘોડા પાસે જઈએ તો એમાં સમુદ્ર મંથન વખતે ત્રીજું રત્ન જે મળ્યું તે ઉચ્ચેસવા ઘોડો હતો. એની લાક્ષણિકતા એ છે કે સફેદ રંગનો છે, બધા ઘોડામાં તેજ દોડી શકે છે અને ઉડી શકે એવો ઘોડો છે. તેનું પોષણ છે એ અમૃતથી થાય છે. ઇન્દ્રએ તેને તેની પાસે રાખેલો. અત્યારે પૃથ્વી ઉપર આની કોઈ પ્રજાતિ અસ્તિત્વમાં નથી. ઉચ્ચેસવાનો બીજો અર્થ થાય છે કે જેનો યશ ઊંચો છે અથવા જેના કાન ઊંચા છે તેને ઉચ્ચેશ્રવા કીધો છે. ત્રીજું, આપણે મનુષ્યમાં રાજાની વાત કરી છે કે મનુષ્યમાં રાજા એ કૃષ્ણનું પ્રતિનિધિત્વ છે, કારણ કે કૃષ્ણ એ બ્રહ્માંડના પાલક છે. મહારાજા યુધિષ્ઠિર, પરીક્ષિત રાજા કે ભગવાન શ્રી રામ જેવા રાજાઓ અત્યંત ઉચ્ચ કોટીના અને ધર્માત્માઓ રાજા થઈ ગયા કે વૈદિક સાહિત્યમાં રાજાને ઈશ્વરનો પ્રતિનિધિ જ કહ્યો છે. પરંતુ સાંપ્રત સમયમાં ધર્મનો ક્ષય થવાથી રાજાશાહીનો ક્ષય થયો અને અંતે તેનો વિનાશ થયો. ભૂતકાળમાં આવા ધર્માત્મા રાજાઓના રાજ્યમાં પ્રજા ઘણી સુખી હતી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ, થેન્ક યુ, ખૂબ સરસ. તો 3 વસ્તુ છે: ઉચ્ચેશ્રવા નામનો ઘોડો, એરાવત નામનો હાથી અને મનુષ્યોમાં રાજા. ઉચ્ચેશ્રવા નામનો જે ઘોડો સમુદ્ર મંથન વખતે એ હાથી અને ઘોડા બધા એમાંથી નીકળ્યા. ઘણું બધું એના સિવાય હતું જેનું વર્ણન તમને મહાભારતમાં, વિષ્ણુ પુરાણમાં, વાયુ પુરાણમાં અને મત્સ્ય પુરાણમાં આનો રેફરન્સ મળે. ઉચ્ચેશ્રવા નામનો ઘોડો હતો, એનો કલર હતો મિલ્કી વ્હાઇટ, બરાબર. અને એ ઘોડાના 7 માથા હતા, 7 હેડેડ, બરાબર. અને એ ઇન્દ્રનું વાહન હતું, બરાબર, વ્હીકલ ઓફ ઇન્દ્ર. પછી આગળ બલિ મહારાજ પાસે પણ એ ગયું. એક સમય બલિ મહારાજનું પણ વાહન હતું, પણ એને કિંગ ઓફ હોર્સ કહી શકાય એવો ઘોડો. અને ગજરાજોમાં એરાવત, બરાબર, એને કિંગ ઓફ એલિફન્ટ કહેવાય. અને તમે જે 3 સૂંઢ વાળો લાવ્યા છો, એ મને લાગે અલગ કોઈક યુગમાં 3 સૂંઢ વાળો પણ આવ્યો હશે, નો ડાઉટ. પણ મેં જે વાંચ્યું છે એમાં 7 સૂંઢ વાળો અને 4 દાંત વાળો તમે જે કહો છો એ સાચું છે, ચિંતા નહીં કરતા, કારણ કે અલગ અલગ યુગમાં ભગવાન અલગ અલગ લીલાઓ કરતા હોય છે અને ઘણી વખત સમુદ્ર મંથન થયું છે. આમાં કઈ ખોટું નથી, પણ મેં વાંચ્યું છે અને આગળ આવશે પણ. તમને બધાને એ પણ ખબર હશે કે જયારે ઇન્દ્ર ખૂબ ડરી ગયા ને, જયારે ગોવર્ધન લીલા થઈ, ત્યારે એ એરાવતની 7 સૂંઢોમાં પાણી ભરીને લાવ્યા હતા. એ પાણી ભરીને જયારે ભગવાનનો અભિષેક કર્યો અને અભિષેકનું પાણી જે પડ્યું એ બન્યો ગોવિંદ કુંડ. વૃંદાવનની અંદર જે ગોવિંદ કુંડ છે એ ઇન્દ્રના એરાવતના સૂંઢ દ્વારા બનેલો કુંડ છે. અને એમાં વર્ણન છે કે 7 સૂંઢ હતી અને એને 4 દાંત હતા. અને ઇન્દ્રનું વાહન છે જેનું વર્ણન તમને વિષ્ણુ પુરાણમાં મળશે, બરાબર. અને આ જ એરાવત હાથી ઉપર ઇન્દ્ર બેઠા હતા જયારે દુર્વાસાનો શાપ લાગ્યો ને, બરાબર. નીચલી યોનિમાં જવાનું તમને બધાને ખ્યાલ છે, ભૂંડ બની જાય છે, બરાબર. આપણે આ લેવલ 1, 2 માં કથા લઈએ છીએ. તો ત્યારે એ આ એરાવત ઉપર બિરાજમાન હતા. અને છેલ્લે મનુષ્યોમાં રાજા. રાજા એ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે, બરાબર. કારણ કે પેલાના સમયના જે રાજાઓ હતા એ એકદમ કહેવાય ને પ્રજા વત્સલ રાજા હતા, બરાબર. સમસ્ત પ્રજાને પોતાની સંતાન માનીને ધ્યાન રાખતા. હૃદય વિશાળ હતું રાજા, બરાબર. આખા સમાજમાં જેટલા એના રાજ્યમાં જેટલા લોકો, બધાને સંતાન, તો જે કઈ જરૂરિયાતો બધી પૂરી પાડતા. આજકાલ તો ગણતંત્ર થઈ ગયું છે એટલે કોઈ રાજા નથી. રાજા એટલે પિતા કહેવાય. તો આજે કોઈ રાજા નથી, તો આજે કોઈ પિતા પણ નથી. તમે જોઈ રહ્યા છો, કોઈ બાપ નથી, કોઈ પિતા નથી. નહીતર ધ્યાન રાખે, રાજાશાહી હતી જેવી હતી એવી, પણ આપણા બાપ દાદાને પૂછો તો તમને કહેશે કે ખરેખર રાજા રજવાડું કેવા હતા. હું તમને બીજી કોઈની વાત નહીં, પણ હું તમને ગોંડલની વાત કરું, કારણ કે હું તો ગોંડલમાં મોટો થયો. મારા પિતાજી ગોંડલમાં મોટા થાય, મારા દાદા ગોંડલમાં મોટા થાય. તો વાત કરતા. અને even આજે પણ તમે ગોંડલના ગામડામાં તમે જાઓ ને, તો ગામડા સાઈડ જે નાના રસ્તાઓ, નાના રસ્તાની બાજુમાં, રસ્તાની એક્ઝેક્ટ બાજુમાં, બરાબર, તમને આવી રીતના 2 પથ્થર ઊંચા, તમારી હાઈટ જેટલા, આપણી હાઈટ જેટલા 2 પથ્થર, અને એક પથ્થર આવી રીતના, એવી રીતના એક ઓટલો બનાવેલો તમને, બરાબર, 2-3 કિલોમીટર આવો જોવા મળશે. રાજાનું વિઝન કેવું હતું કે એ સમયે માતાજીઓ વૃક્ષો કહેવાય કે લાકડા કાપવા જાતી જંગલમાં. લાકડા કાપવા જાય, માથે ભારો હોય, બરાબર. હવે જંગલમાં બીજું કોઈ હોય નહીં, હવે થાકી જાય, પાણી પીવું હોય, તરસ લાગે, તો ભારો જો ઉતારીને નીચે મૂકી દે, બરાબર, તો પાછું ચડાવે કોણ, બરાબર. તો રાજાનું વિઝન એવું હતું કે ભારો ત્યાં બરાબર મૂકી દે ઓટલા ઉપર, બરાબર. ત્યાં બેસીને થોડી વાર પોરો ખાઈ લે, આરામ કરી લે,
અને પાછો ત્યાંથી ઉપાડીને પોતાના મસ્તક ઉપર લઈ લે. આવું વિઝન હતું એ સમયના રાજા રજવાડુઓનું, બરાબર. અને ઇવન આજે એ રાજાએ બનાવેલા પુલ આજે પણ છે. ગોંડલમાં તમે જાઓ તો રાજા રજવાડું સમયનો આજે તમને રોડ જોવા મળશે. સિમેન્ટ રોડ છે. રેલવે સ્ટેશન થી તમે કોલેજ ચોક આવો ને, સિમેન્ટ રોડ. વિચાર કરો કેટલા વર્ષ થયા હશે. અને આજકાલ આ લોકો હાઈવે બનાવતા હોય, બરાબર, 5 વર્ષમાં પૂરું ખાડા ખબડા. આજે પણ એ રોડ ઉપર કોઈ ખાડા ખબડા નથી. ગોંડલમાં તમે ક્યારેક જાઓ, બરાબર, હજી એ ગોંડલના રાજા રજવાડું સમયના સ્ટ્રીટ લાઇટના થાંભલા છે. આ લોકોએ એમાં વાયરિંગ કર્યું અને એમાં લેમ્પ ફિટ કર્યા છે. થાંભલા હજી એના લાગેલા છે, સર ભગવતસિંહજી વખતના, બરાબર. તો આ રાજા, બરાબર, કન્યા કેળવણી માટે કેટલું કર્યું સર ભગવતસિંહજી પણ, બરાબર, કે ભાઈ માતાજીઓએ ભણવું જોઈએ એના માટે એકદમ સ્ટાન્ડર્ડ, બરાબર. તો એ સમયે હતા રાજાઓ, બરાબર, જે ખરાબને સજા આપે, સારાને પુરસ્કાર આપે. અત્યારે તો કોઈ વ્યક્તિ ધારો કે સારું કરવા પણ માંગે તો વિરોધ પક્ષના 10 લોકો તો બરાબર પગ ખેંચવા માટે તૈયાર હોય. તો કોઈ વ્યક્તિ કદાચ સારું કરવા ધારે, ધારો કે અત્યારના પ્રાઇમ મિનિસ્ટર છે એ સારું કરવા ધારે તો પગ ખેંચવા માટે વધારે જાજા હોય છે ઉલટાના. તો ગણતંત્રમાં પ્રોબ્લેમ છે, ત્યારે રાજાશાહીમાં રાજા કરી શકતા હતા. ઓકે, યસ, ચાલો નેક્સ્ટ. હરે કૃષ્ણ કૃપાલી પ્રભુજી. માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું શસ્ત્રોમાં વ્રજ છું, ગાયોમાં હું સુરભી છું, પ્રજાપતિના કારણમાં હું પ્રેમનો દેવ કામદેવ છું, અને સર્પોમાં હું વાસુકી છું. 4 વિભૂતિ છે. એટલે કે વ્રજ છે એ શસ્ત્ર, ઇન્દ્રનું શસ્ત્ર વ્રજ એ મુખ્ય છે, અને દધીચી રુચિના હાડકામાંથી તે બનાવેલું હતું. અને દધીચી ઋષિના તપસ્યાનું તેજ હતું. પછી ધેનું નામ અસ્મિ કામધુક, એટલે નવી વિયાયેલી ગાય જે હોય એને ધેનુ કહેવામાં આવે છે. અને કામધેનુ એટલે કે સુરભી ગાય એમાં મુખ્ય છે. અને તે સમુદ્ર મંથન માંથી પ્રગટ થઈ હતી. અને તે બધા દેવતાઓ અને બધાની કામ પૂર્તિ કરે છે. તે અત્યારે કૃષ્ણ લોકમાં પ્રાપ્ત છે. અહીં આપણે અત્યારે પ્રાપ્ત પણ નથી. અને તે આપણે જ્યારે પણ જોતું હોય ત્યારે દૂધ આપી શકે છે, અને આપણી ઈચ્છા પૂરી કરી શકે છે. અને એવું કહેવાય છે કે ભગવાન આવી ગાયોને ચરાવવામાં હંમેશા વ્યસ્ત રહેતા હોય છે. પછી કહેવામાં આવ્યું છે પ્રજના નામ અશ્વી કંદર્પ, એટલે કે કંદર્પ છે એ કૃષ્ણના પ્રતિનિધિ છે. અને કંદર્પ એ ઉત્તમ પુત્રને પ્રાપ્ત કરવા માટેની કામેચ્છા છે. કેટલીક વાર આપણે લોકો ઇન્દ્રિય તૃપ્તિ માટે કામનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ એ કામ કૃષ્ણનું પ્રતિનિધિત્વ નથી કરતું. અને 7મા અધ્યાયના 11મા શ્લોકમાં પણ કહેવામાં આવ્યું છે ધર્મા વિરુદ્ધો ભૂતેષુ કામો અસ્મિ ભરત વર્ષ, એટલે કે ધર્મના સિદ્ધાંતની વિરુદ્ધ ન હોય તેવું જાતીય જીવન હું છું. એ ભગવાન કૃષ્ણ 7મા અધ્યાયના 11મા શ્લોકમાં કીધેલું છે. અને સર્પણામ અસ્મિ વાસુકી, એટલે વાસુકી સઘળા સર્પોના અધિપતિ અને ભગવાનના ભક્ત છે. સમુદ્ર મંથનમાં એમની જ મંથન દોરી બનાવવામાં આવી હતી, અને એમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી, ખૂબ સરસ. વ્રજ નહીં, વજ્ર. વ્રજ એટલે વૃંદાવન થાય, વજ્ર, બરાબર. ઇન્દ્રનું જે શસ્ત્ર હતું પ્રબળ શક્તિશાળી હતું, બરાબર. કારણ કે તમને ખબર છે દધીથી ઋષિના હાડકામાંથી બન્યું હતું વજ્ર. જ્યારે વૃત્તાસુરનો વધ કરવાનું હતું ને, ત્યારે ભગવાનની ગાઈડલાઈન પ્રમાણે એ શસ્ત્ર બન્યું હતું. અને એમાં દધીથી ઋષિનું સંપૂર્ણ જીવનની તપશ્ચર્યાનું બળ હતું વજ્રની અંદર. તો પાવરફુલ શસ્ત્ર હતું. સુરભી ગાય વિશે તમે વાત કરી, પ્રભુપાદે સરસ સમજાવ્યું છે આપણને તાત્પર્યમાં. સુરભી ગાય એવી રીતે કે ઇવન એ ગર્ભવતી ના થાય ને તો પણ દૂધ આપી શકે ગમે ત્યારે, એની ટાઈમ, જેટલું જોઈએ એટલું દૂધ આપી શકે. એ સુરભી ગાય જે અત્યારે ભૌતિક જગતમાં જોવા નથી મળતી. અને કંદર્પ એટલે કામદેવ, તમે જે વાત કરી એમ, એ કામદેવની વાત નથી કે જે ઇન્દ્રિય ભોગ માટે થાય છે, એ નહીં, બરાબર. જે કૃષ્ણ ભાવનામૃત સંતાન ઉત્પત્તિ કરવા માટે જે કંદર્પ, જે કામદેવ છે, એ ભગવાન સ્વયં છે. ઓકે, નેક્સ્ટ, ચાલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 10.29 ભગવાન કે છે અનંતશ્ચાસ્મિ નાગા નામ, એટલે કે અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું. અનંત શેષ છે એ કૃષ્ણના પ્રતિનિધિ છે, અને અનંત ફેણવાળા છે ઈ બધા જ નાગોમાં ઈ પોતે સર્વોચ્ચ છે. ઈ પોતે ગુરુ તત્વ છે, અને સંકર્ષણ કહેવાય છે. અને સંકર્ષણ છે એ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ માંથી આવેલા છે, એટલે એને ભગવાનનો અંગ વિસ્તાર કહેવાય છે. અને મહાદેવ છે એ એમનામાંથી જ આવેલા છે. મહાદેવ, શંકર ભગવાન ભાગવતમ 5.25 કે છે કે અનંત શેષ છે એનો દેહ છે એ સંપૂર્ણપણે દિવ્ય છે. અને એ અનંત શેષ છે એ પાતાળ લોકમાં જ રહે છે, અને
આ જે ભૌતિક જગત છે એના માથા ઉપર એક રાયના દાણા સમાન છે. એટલે જે યોગ્ય આધ્યાત્મિક ગુરુ હોય એની પાસે જો અનંત શેષ વિશે આપણે શ્રવણ કરીએ તો એવું કે છે કે ભૌતિક જગતના જેટલા વિચારો છે એ બધાથી વ્યક્તિ દૂર રહે છે. એટલે કહીએ કે ભૌતિક જગતનું મૂળ કારણ, સૃષ્ટિનું મૂળ કારણ છે એ સંકર્ષણ અનંત શેષ કહેવાય. એટલે પૂર્ણ પુરુષોત્તમનું એ સતત ગ્લોરિફિકેશન કરતા રહે છે અને એના હજારો મુક્તિ એની સેવા જ કર્યા કરે છે. પછી બીજું ભગવાન એમ કે છે કે જળચોરમાં હું વરુણદેવ છું. વરુણદેવ છે એ પાણીના પૂજનીય છે, પાણીના દેવ તરીકે પૂજનીય છે ને એનો પ્રભાવ છે પાણીના બ્રહ્માંડમાં વિસ્તરેલો છે. એનું મકરા એનું વાહન છે. મકરા એટલે કે ડોલ્ફિન જેવું દેખાય, એના જે પગ છે ઈ કાળિયાર જેવા છે અને એની પૂંછડી છે એ માછલી જેવી છે. એનું શસ્ત્ર છે એ પાશા છે અને ઈ કશ્યપ ઋષિ અને અદિતિના પુત્ર એટલે કે 12 આદિત્યમાંના એક, જે અનિતા માતાજી આગળ કીધું એમ 12 આદિત્યમાંના એક આદિત્ય છે. જેટલા જળાશયો છે, વાદળ છે, પછી વરસાદ છે, એ બધાનું નિયંત્રણ, સંચાલન એ બધું વરુણદેવ કરે છે. ત્રીજી વિભૂતિ એમ છે કે દિવંગત પિતૃમાં હું અર્યમા છું. અર્યમા એટલે કે આપણે શ્રીમદ ભગવદ ગીતા 9.25 માં કીધું છે કે પિતૃન યાંતિ પિતૃવ્રતા, એટલે જેને જે કુટુંબનું ભલું કરે એને પિતૃવ્રતા કહેવાય. અને પિતૃલોક નામનો એક ગ્રહલોક છે અને એના અધિષ્ઠાતા દેવ એટલે અર્યમા દેવ. ઈ સંતુષ્ટ થઈ જાય તો જે પ્રેત યોનિમાં હોય એના પિતૃઓ એ બધાને સ્થૂળ શરીર મળે છે. અને આપણી વૈદિક સંસ્કૃતિ છે એમાં શ્રાદ્ધની વિધિ કરવામાં આવે છે. કાગડો છે એ અર્યમાદેવનું વાહન છે. એટલે અર્યમાદેવને જો ખુશ કરે તો એને નૈવેદ્ય, અર્યમાદેવની પૂજા કરે છે શ્રાદ્ધમાં, ભગવાન વિષ્ણુને નૈવેદ્ય ધરાવે છે. એવી રીતે પિતૃ ખુશ થાય છે, અર્યમા ખુશ થાય છે અને એના કારણે છે એ ભૌતિક પિતૃઓને ભૌતિક દેહ મળે છે અને ભૌતિક સુખ નહીં માણી શકે છે. જે આગળ ચોથું એવું કીધું છે કે નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. યમરાજા છે મૃત્યુના દેવતા છે અને મૃત્યુ થઈ જાય કોઈ માણસનું તો એનું જયારે સુદેહ છૂટી જાય છે ત્યારે એનો જે જીવ હોય છે એ યમરાજ લઈને જાય છે અને એની સાથે એના કર્મો અને એની ઈચ્છાઓ જતી હોય છે. જ્યારે કર્મો મનુષ્યના કેવા છે એ પ્રમાણે યમરાજા છે એને સજા આપે છે અને માણસ જયારે સજા એની ભોગવી લે છે. હરે કૃષ્ણ. થેન્ક યુ. કાંઈ હતું નહીં ને, વધારે ડિટેલ નથી ને, આવી ગયો ને, આમ કવર થઈ ગયું છે ને બધું. થોડુંક હતું કે યમદૂતોને ભાગવત ધર્મ વિશે શીખડાવે છે કે જ્યારે વિષ્ણુ દૂતો આવે છે ત્યારે યમદૂતો એમાં દખલ નથી કરતા અને બીજું અર્યમાદેવની બદલે એ કરે છે વહીવટ જ્યારે ગેરહાજર હોય છે ત્યારે. એ રીતનું હતું. ઓકે, થેન્ક યુ. તો ખૂબ સરસ ચર્ચાઓ થઈ, બરાબર. તો અનંત શેષ, વરુણદેવ અને અર્યમા અને છેલ્લે મૃત્યુદેવ યમરાજ. અર્યમા છે પિતૃઓના રાજા છે. જેમાં વાત કરીએ આપણે જે પિંડદાન કરીએ છીએ, પિંડદાન એમની પાસે જાય અને આપણા પિતૃ જ્યાં પણ હોય, જે પણ યોનિમાં હોય, બરાબર, તમે આપેલું જે પિંડદાન છે એને કન્વર્ટ કરીને અર્યમા એને પહોંચાડે છે. બરાબર. ધારો કે પિંડદાનમાં આપણે ચોખા આપીએ પણ આપણા પિતૃ જે છે એ ઘોડો બની ગયા હોય આગળની કોઈ યોની, નીચલી યોનીમાં, તો અર્યમા છે એ ચોખા ને ચણામાં કન્વર્ટ કરી, બરાબર, અને એ ત્યાં પહોંચાડતા હોય છે. બરાબર, કે આગળનું એનું લાઈફ સ્પાન સારી રીતના ચાલે. એટલે ઇટ્સ લાઈક કરન્સી એક્સચેન્જ કઈ રીતના હોય છે, બરાબર, એ રીતના અર્યમા છે કરતા હોય છે કરન્સી એક્સચેન્જ. ઓકે, તો બાકી યમ અને યસ, સમય પણ પૂરો થઈ ગયો છે એટલે બાકી ઘણા બધાની વિભૂતિઓ બાકી રહી છે, લેશું આપણે નેક્સ્ટ ટાઈમ. બરાબર, હજી આપણે 1 કલાક જેવો સમય નેક્સ્ટ ટાઈમ લેશું. નૈના માતાજી છે, નેહલ માતાજી છે, નીતુ માતાજી, પૂનમ માતાજી, બરાબર. જેને ના થયું હોય એ કરવા માટેનો સમય પણ મળશે. ઝંખના માતાજીએ કીધું તો મારાથી નથી થયું તો તમે કરી લેજો. મળી ગયો ને. સ્વભક્તિ માતાજી પણ કહેતા હતા મારાથી નથી થયું, હું બહાર છું, તો તમે કરી લેજો. સમય મળી ગયો છે તો 2 મિનિટમાં સરસ ફિનિશ થાય એવું તમે તૈયારી કરીને આવજો. તો બસ આપણે અહીંયા વિરામ લઈશું અને ફરીથી આપણે આવતા રવિવારે નહીં મળીએ. આવતા રવિવારે આપણે ટેમ્પલમાં રહીશું, એના પછીના રવિવારે મળીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ.